किशन भाई अनम्यूट कर जो, फॉलो कर जो। 3 मंथ मैचान जी बुलावे छे। हाँ बुलाओ जो मैचान जी। हाँ, नमो वित्रागाय, नमो वित्रागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम। ऐसो पंच नमुक्कारो, ऐसो पंच नमुक्कारो, सव पापणा सुणो, सव पापणा सुणो, मंगलाणम च सव्वे सिम, मंगलाणम च सव्वे सिम, पद्मं हवै मंगल, पद्मं हवै मंगलम। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, कृपा बाबा दर्शन भाई, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। ओके, बीजा महात्माओ प्रश्न तैयार रखो। जय सच्चिदानंद, बोलिए कश्यप जी। जय सच्चिदानंद, महेशानंद जी, जय सच्चिदानंद, जय सच्चिदानंद, पकानंद जी, जय सच्चिदानंद, जय सच्चिदानंद। शेयर करवानो ऑप्शन आप ही छे। हां अच्छे पर भाव भट्ट को भ्रांति जन्यो सीडी 6305। हाँ होल्ड ऑन होल्ड ऑन, एक मिनट। हाँ हाँ जी बोलो। थोड़ो सरल गुजराती में बताओ जो। भाव भटक्यो भटको भ्रांति जन्यो चेतन मिश्रित को विभावे प्रयोग्यो क्या आकर्ष्य अनु छह तत्व कुदरत सामीप्य ने बफाई गयो कई कई रूप। जब कहवा मांगे छे कि भाव भटक्यो चित्रित मिश्रित हो, मतलब ये जो दादाजी ये हो जो बताते हैं, मतलब वो अपने लिए बताते हैं कि अपने गुण के लिए बताते हैं, ऐसा थोड़ा समझ में आता है। हूँ मीन हूँ मैं, यानी कि शुद्ध आत्मा, मैं चेतन मिश्रित हूँ। मैं कैसा हूँ? चेतन मिश्रित हूँ, यानी कि मैं दरअसल शुद्ध आत्मा अलग है और ये मिश्र चेतन बोलते हैं ना, मन वचन काया जो प्रतिष्ठित आत्मा है मिश्र चेतन, और मैं दरअसल आत्मा हूँ। और हम शुद्ध आत्मा बोलते हैं ना, एब्सोल्यूट आत्मा नहीं हुए, मगर मैं शुद्ध आत्मा हूँ। और ये कश्यप भाई जो दिखते हैं महेश भाई, वो चेतन मिश्रित है अभी। वो चेतन मिश्रित जो है वो मैं मानता था कि मैं ही हूँ, इसलिए वो बहु भटकामण से हम भ्रांति लगती थी। दादा ने ज्ञान दिया तो मालूम पड़ा कि ये मन वचन काया जो है उस समय अलग, ऐसा चेतन, ऐसा मैं शुद्धात्मा हूँ। मिश्रित यानी कि मिक्स हो गया, ये मन वचन काया और मैं एक ही हूँ ऐसा था। अभी ज्ञान के बाद मालूम पड़ा ये चेतन तत्व और मन वचन काया मैं हूँ, मैं प्रतिष्ठा थी वो निकल गई। अहंकार पहले हूँ मैं था, जो मन वचन काया वो ही मैं हूँ। गुजराती बोलू कि हिंदी बोलू चलेगा? गुजराती बोल सकते हो, चाल से हमें नहीं खबर पड़े तो हिंदी में बोल दो। हाँ ऐसा था, विभावे प्रयोग्यो
पहले विभाव था ने जो उसमें प्रयोग हुआ, विभाव यानी कि क्या है कि दरअसल आत्मा मैं हूँ मगर हूँ शुद्धात्मा छू हूँ महेश छू, ये विभाव दशा कहवाय। अने दादा ना प्रयोग थी आपने शू थयु के अज्ञा उड़ावी दी थी अने प्रयोग्यु એટલે પ્રયોગમાં મૂક્યું કે આ મન વચન કાયથી ભિન્ન એવો હું શુદ્ધાત્મા છું એવો પ્રયોગ મૂક્યો, કેટલા પાપો આપણા બાળી નાખ્યા, તો વિભાવ અવસ્થા જતી રહી। કઈ વિભાવ અવસ્થા? મન વચન કાયા એ જ હું છું એ વિભાવ અવસ્થા હતી। હવે સ્વભાવ અવસ્થા આપણને પ્રાપ્ત થઈ પ્રયોગે કરીને, પ્રાયોગ્યુ। પ્રાયોગ્યુ એટલે એવો દાદા ભગવાને એવો પ્રયોગ કર્યો કે તું આ છું આ નથી, અને એમના કૃપાથી પાપાગ્નિથી બધા પાપો બાળી નાખ્યા। બપાઈ ગયું કઈ કઈ જબરો, એટલે જબરો કોને કીધું, જબરો કેને કીધું? બપાઈ ગયું કઈ કઈ જબરો? છ તત્વ કુદરતી સામીપ્ય ને બપાઈ ગયું કઈ કઈ જબરો? એટલે આ છ તત્વોમાં જેના નજીક આવતી સામીપ્ય ભાવથી બધું કે છે કે બફાઈ ગયું કઈ કઈ જબરું। જબરું એટલે સ્ટ્રોંગ, એવું કેવું બધું સ્ટ્રોંગ બધું બફાઈ ગયું કે છે, અવળું થઈ ગયું, મતલબ બધા સ્ટ્રોંગ માનસ બફાઈ ગયો એવી રીતે। હા, એવી રીતે રાજાઓ ચાહે કોઈ હો બફાઈ ગયું અનુભવ કે ઇન્દ્રિય થી ચાર્જિત અનુક્રિયા ગુણ અવસ્થા અવસ્થા ચાર્જિત અનુક્રિયા ગુણ એટલે ચાર્જિત અણુ ક્રિયા ગુણ ગુણ અવસ્થા એટલે જે ચાર્જ થઈ ગયેલું કેટલું બધા બધી ક્રિયાઓમાં પોતે હું જ કરું છું એવું બધા ચાર્જ થઈ ગયેલું અનુભવીએ છીએ ઇન્દ્રિયથી। આપણે ઇન્દ્રિયથી અનુભવીએ છીએ ને કે આ હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, એવા ગુણોથી ચાર્જ થઈ ગયેલું બધું। કર્તા ભાવથી બધી ક્રિયાઓમાં બધા ગુણોમાં એવું ચાર્જ, ચાર્જિત અણુ ક્રિયા ગુણ અવસ્થા એટલે બધામાં જે કેટલા અવતારોથી નિગોત્તી મોક્ષ સુધી દેખીતી ઉત્પાદ અનાદિ વ્યવસ્થા એટલે કેટલા અવતારોથી કે છે નિગોત્તી મોક્ષ સુધી આ બધું આ હું કરું છું એવું બધી જ ક્રિયાઓમાં બધા જ ગુણોની અવસ્થાઓમાં આ ચાર્જ થઈ ગયેલું હું કરું છું એવું ગુણ અવસ્થામાં ચાર્જ થઈ ગયેલું। હા, અજ્ઞાન અવસ્થામાં ચાર્જ થઈ ગયેલું। અચ્છા, ઉત્પાદ અનાદિ વ્યવસ્થા ક્રિયા ક્રિયા અને અવસ્થા ચાર્જ થઈ ગયા। હા, બરાબર છે। નિગોથી મોક્ષ સુધી દેખી ઉત્પાદ અનાદિ વ્યવસ્થા। ઉત્પાદ અનાદિ વ્યવસ્થા એટલે અનાદિ એટલે કેટલા અવતારોથી અનાદિથી વ્યવસ્થા જે નિગોદથી આપણે મોક્ષે સુધી દેખીતી બધી જ આ અનાદિ એટલી ઉત્પાદ અનાદિ વ્યવસ્થા એટલે કેટલા અવતારોથી અનાદિ એટલે કેટલા અવતારોથી એવી ઉત્પન્ન થઈ ગઈ હા મોહની અવસ્થામાં એવી જંજીર છે, મોહ એવો વ્યાપેલો છે કે છે અરૂપીએ રૂપી ખેંચે જો મોહાંધી, અરૂપીએ રૂપી ખેંચે જો। રૂપી એટલે આમન વચન કાયા અને અરૂપી એટલે અંદર આત્મા સાંકળ જંજીર એટલે સાંકળ। હા, એટલે મોહ ની એવી બધી અવસ્થા એવી સાંકળ ની જેમ એકબીજાને આમ લાગો લાગ સાંકળ એકબીજાને કેવું જોઈન્ટ થયેલી હોય એટલે મોહની અવસ્થા થી બધી લાગણીઓ ઉભી થઈ ગઈ છે, ભાવના લાગણીઓ છે ભાવના। આ મોહની લીધે હું મારું થાય ને એ ગતિ ચાર ચક્રોડે બેઠો છે, ચક્રોડે એટલે મેરીગોરાઉન્ડ
ચગદોડે નહીં, આપણે ચગદોડમાં બધા ઊંચા નીચા આમ ગોળ ફેરવે છે, ચાર ગતિના કાળ ચક્કર ચગદોડે બેઠો જીવ, એટલે ચારે ગતિના ચગદોડે જીવ બેઠો છે એમ કે છે. બ્રહ્માંડે સર્વપ્રદેશ મળતા જીવ, ઓકે, એવી રીતે જેના જેવા ચાર્જિંગ ને સ્ટેશન, વન થંબ વન થંબી વન જારી સફરો સફરો, જેવો જેનો ચાર્જિંગ હોય એવું એને સ્ટેશન, એને વણથંભી એવું વણઝારી, વણઝારી એટલે ભટકવાનું, વણઝારો બધા એક ગામથી બીજે ગામ જાય ને, સફરુ એટલે સફર કરે, ટ્રાવેલિંગ. વણથંભી એટલે વિના વિના કોઈ આધાર ના, વણથંભી એટલે રોક્યા વગર, થંભી એટલે રોકાઈ જવું. અચ્છા, વણથંભી એટલે રોક્યા વગર, આ વણઝારી સફરુ એટલે બધી સફર કર્યા જ કરે, વણઝારી કર્યા જ કરે, ઓકે. હા, જગમોલ ચને છે ક્રમ ક્રમન આંધી માથા કૂદ જાલ ઇફેક્ટ આદિ. લે જગમોલ એટલે, જગમોલ એટલે મહેલ, મોલ એટલે મહેલ ના, જગમોલ એટલે જગની જગતની જે ક્રિયા છે એ જગમોલ કહેવાય. ચણે છે કર્માણ, જગતની જે મોલ છે, જગતના જે લોકો આ જીવે છે મરે છે એની જે જગતમાં ચાલી રહેલી ક્રિયાને જગમોલ કહેવાય. ચણે છે કમાણાધી, એ લોકો કર્મના આધારે આખું એની બધી જગત આવું ચાલે છે. જગમોલ એટલે જગતની જે ક્રિયા છે એના એ કેવી રીતે ચણે છે, એટલે એનું આપણે ભીતને ચણીએ ને આપણે ઈટો મૂકીને, એવું કે કર્મના આધારે એની જગતની બધી ક્રિયાઓ ચાલે છે. એટલે એને જેવી એ જાળમાં ફસાયો છે, જેવી કર્મ કરેલા છે એવી કે છે એની ગૂંચ પાડી છે એવી ઇફેક્ટ આદિ આવે છે. એટલે મન ઢોલ, એટલે આ મન નો ઢોલ કેવો, બે બાજુ આમ વાગે ને ઢોલ, એવું આ મન પણ એવી ઢોલ સ્વરૂપ છે. બે બાજુ આમ થાપ મારીએ, આ બાજુ જાય સંસાર બાજુ જાય, મોક્ષ બાજુ જાય કે બીજી બાજુ જાય, નથી સમતી દ્વંદી ત્રિપાદી ત્રિપાદી, એટલે આ બંને જે દ્વંદ ઉભા છે, સારું ખોટું ગમતું અણગમતું, ત્રિપાદી ત્રણ તાપ કયો, આધિ વ્યાધિ ઉપાધિને ત્રિપાદી કયો, એવા દ્વંદો અંદર ઉભા થાય છે મનમાં, એટલે બે બાજુ એને ડોલે છે. બંને ઢોલને બે બાજુ આપણે વગાડીએ ને તો કેવું ઢોલ, મન ઢોલે છે, કદી એ બાજુ જાય કદી ઓર બાજુ જાય. હા, મનને ઢોલ સાથે આપણે કર્યું આમ કે ઢોલમાં આમ આ બાજુ વગાડીએ આ બાજુ વગાડીએ બે બાજુ વાગે, એવું મન પણ ઢોલની જેમ બે બાજુ આમ એનું આમે જાય, સંસાર બાજુ જાય, મોક્ષ બાજુ કઈક સંજોગ મળે જ્ઞાનીનો તો મોક્ષ બાજુ જાય, નહીં તો પાછું તૃત્યમ થાય, એવું કે છે. આ મન વચન કાયા ની ત્રિપાદી છે કે છે, આધિ વ્યાધિ ઉપાધિ, સ્વતંત્ર પણ નથી ના, ના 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 નથી નથી, જો દેહાધી કર્મના ઈચ્છાનું પૂર, દેહાધિ સ્મૃતિ વમળ ઈચ્છાનું પૂર ને દ્વેષ, એટલે આ દેહા દેહાધ્યાસી વૃત્તિ વમળ, જે દેહમાં અંદર દેહાધ્યાસ છે, હું કશ્યપ છું, હું જ કરું છું, એ દેહ દેહાત્યાસ કહેવાય, એને એની વૃત્તિ વમળ, વમળ એટલે ગોળ ફરવું, એ બધી વૃત્તિઓ ફરફર કરે છે, કેના પ્રમાણે ઈચ્છાને આધારે, પૂર ને દ્વેષ, ઈચ્છાના પૂર એટલે ફ્લડ કહેવાય ને, પાણી આવે એટલે પૂર, પૂર આવ્યું, ઈચ્છાનું એટલું બધું ફ્લડ આવે ને દ્વેષ એને ઉભું થાય, ઈચ્છાના પૂરથી એને ના ગમે બધું, આ એવું ઈચ્છાનું પૂર કહેવાય. સજ્જડ છે જીવતા અહંકાર, અજ્ઞાને વ્યાપિત દેહ દેહકાર, દ્વેષે જો કોઈને દુઃખ ભીઓ. હા, તો વેર જ ઘૂંટશે મને મોજાર, આમાં શું સમજવું છે?
અજ્ઞાને વ્યાપિત દેહાકાર અજ્ઞાન એટલે આ જે આપણું સ્વરૂપનું જ્ઞાન નથી ને એ અજ્ઞાનને લીધે આ દેહાકાર વ્યાપિત થયો છે. આ શરીર એના આધારે અજ્ઞાનના આધારે દેહ મળ્યો છે એમ કે છે. તો દ્વેષ કોઈનો મને મોજા કોઈનું આપણે અહમ દુભવ્યું, દ્વેષ જો કોઈનો કોકનું પ્રમાણ દુભવ્યું તો કે છે વેર બાંધશે કે છે મન મોજા, એટલે મન મૂકીને એ ઘૂંટ્યા કરશે વેર. એટલે કે છે કોઈનો વેર, કોઈનો દ્વેષ ના બાંધશો, કોઈની જોડે વેર ના બાંધશો, નહીં તો આ મન કેવું છે એ વેરમાં ઘૂંટાયા કરશે અને ફળ આપશે પછી સહન નહીં થાય. મન મોજાર તો દ્વેષ આપના આપના દ્વેષ ના અને અથવા અંગમોના નું થોડું નજર રાખવાનું છે એવી રીતે. હા, કોઈના માટે દ્વેષ ઉભો ના થાય, દુભવાય નહીં. કોઈ ગાંડો હોય તો ગાંડો ના કહેવાય. આ નકામો છે, અહમ અહમ ના દુભવજો. અહમે આરોગ્યું અદે ખાણું, જલતી ઈર્ષા અગ્નિ ઝાડ. અગ્નિ કેવી જળ આમ આમ ઝાડ, એની ઝાડ એટલે જે અગ્નિની જે બહાર આવે ને પેલું ફ્લેમ ફ્લેમ એને ઝાડ કહેવાય. જલતી ઈર્ષા અગ્નિ ઝાડ અમે આરોગ્યનું અદેખાઈ પણ અહમે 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 અહમ એવો અહમ ઉભો થાય ને તો આમ જેવી રીતે બળે છે ને આ અગ્નિ ની ઝાડ એવું કે છે આખું અંદર ઝાડ બળ્યા કરે. આરોગ્યો એટલે આરોગ્યો એટલે એને પ્રાપ્ત થયું. આ અહમ એને એવો પ્રાપ્ત થયો કે એનો જલતી ઈર્ષાગ્નિ ઝાડ, એટલે આવી જે ઈર્ષાગ્નિ ઉભી થાય ને આપણામાં તો એનો અહમ એને આખું આ ઉભો થઈ જાય એમ. અચ્છા, હા, આરોગ્ય એટલે દેખાય નહીં એવી એવી અંદર અંદર અગ્નિ પ્રકાર દેખાય. હા, દેખાય નહીં એવી રીતે અંદર ઉભું થાય અગ્નિ એવું કે છે. પોતાપનું ગુંચવી રક્ષે છે સંગ મૂળ જળ. હા, એટલે પોતાપણું ગુંચવી રક્ષે છે. એટલે આ બધું દાદા કે છે ને પોતાપણું ગર્વ ગારવતા પોતાપણું દેખત ભૂલી સંગ મૂળ જગરણ. દેખે ને ભૂલી જાય, દેખે ને ભૂલી જાય મૃગ જળ રણ. જેવી રીતે રણમાં આપણે પાણી દેખાય પણ નજીક જઈએ તો કેવું પાણી હોય જ નહીં એવું ભાસે આપણને. એટલે કે આપણને આપણી ભૂલ દેખાય નહીં અને આપણે ઉપરથી ઉપરાણું લઈએ ભૂલનું એ ગૂંચવી નાખે કે છે. એટલે આ મન વચન કાયામાં જે અંદર ગૂંચવી નાખે એ બધું પોતાપણું કહેવાય. જ્યાં કરતા થયો ત્યાં મૂળ મારે આશક્તિ ભોગવ જીવ ત્રિકરણ. આશક્તિ ભોગવ ત્રિકરણ, આશક્તિ એટલે આ બધી જે સંસારની એટેચમેન્ટ ને આસક્તિ કીધી. એટલે આસક્તિ થી આખું ભોગવટો ત્રિકરણ ને આવે છે. મન વચન કાયા ને જેટલી કોઈ પણ વ્યક્તિ માટે વસ્તુ માટે જેટલી આસક્તિ વધારે એટલો જીવને ભોગવટો આવે મન વચન કાયા ને ત્રિકરણ ને એવું કે છે. સૂક્ષ્મ લોભે મન ક્લેશે દિલ પરિવર્તે અવસ્થા બહરૂપી પણું બહુ ભટકળ પોતા પણ પણ કુદગલ રમણું કે છે. એટલે સૂક્ષ્મ લોભ અંદર સૂક્ષ્મ લોભ છે. આ મન વચ્ચે આ શરીરનો પણ છેલ્લો સૂક્ષ્મ લોભ જવો જોઈએ. મનમાં ક્લેશ ઉભો ના થવો જોઈએ. અંદર ક્લેશ ઉભો થાય ને તો બધું અવસ્થાઓ અને બધા અવતારો બહુરૂપ પણ બધા એટલા બધા અવતારો અવસ્થાઓ ઉભી થાય કેટલા અવતાર સુધી એને ભટકવું પડે, બહુ રૂપ લેવા પડે. કૂતરાના બિલાડીના અને કેટલી જાત જાતના અવતારમાં બહુ રૂપ પણ એટલી બધી અવસ્થા કહેવાય. આ બધા અવતારોમાં ભટકવું પડે. મન ક્લેશે દિલ પરિવર્તન, મનમાં પણ ક્લેશ ના રાખવાનો. ભવ ભટકલ પોતા પણ પર પૂદગલ રમણું. પૂદગલની રમણતા, પૂદગલ ખાણું, પૂદગલ પીણું,
એટલે કે ભટકા મન રમણું એટલે પૂતગલનું ફેરવાનું. હા રમણું પર પૂતગલનું રમણું પર એટલે આ મન વચન કાયા પર છે એ એના એની જ રમણતા. રમણું એટલે રમણતા એમાં ઘૂમ્યા કરે. હા એમાં ઘૂમ્યા કરે પૂતગલમાં રમણતા થયા જ કરે ભટકામણ થયા જ કરે એવું કહેવા માંગે. મન ક્લેશે દિલ એટલે મન ક્લેશે દિલ મન ક્લેશે દિલ એટલે મનમાં એટલો બધો ક્લેશ ઉભો થાય જબરજસ્ત કે છે મનમાં પણ ક્લેશ ના થવો જોઈએ. આપણે વાણીમાં ક્લેશ ના થવો જોઈએ અને વર્તનમાં ના થવો જોઈએ. વધારે જોખમ કયું છે? મનમાં જે ક્લેશ ઉભો થાય બીજો ભાવ બગાડે. એટલે મનમાં પણ કોઈના માટે અવળો વિચાર કે અવળો ક્લેશ કે વેર મનમાં એવું બાંધવું ના જોઈએ. મનમાં ક્લેશ બંધાયો એટલે બીજો અવતાર કેટલા અવતારો ભટકાડી દે. ઝઘડું છે મનમાં અવળા વિચાર આવે. સંસ્કાર બધા બગાડી નાખે આખું આપણું અંદર બધું જ બગડે બીજો ભાવ બગડે એટલે કે છે. હા દિલ આખું આપણું પોઈઝન થઈ જાય આખું અંતસ્કરણ. દિલ એટલે અંતસ્કરણ. અવતારો બગાડી નાખે. દાદા ભગવાન કહેતા હતા છેલ્લા મોક્ષે જતા સ્થૂળ લોભ એટલે આપણે પૈસાનો છે પછી માનનો છે વિષયનો છે દેખાય આપણને કોઈ ટકોરે કરે બહુ માની છો. સૂક્ષ્મ લોભ એટલે શું? આ મન વચન કયા શરીર છે ને એ મારા શરીરનું શું થશે એ સૂક્ષ્મ લોભ થયા. મારા શરીરનું શું થશે એ છેલ્લો ને છેલ્લું મને શું થશે મારા શરીરનું શું થશે એનો લોભ ના રહો રહેવો જોઈએ દાદા કે મોહ. એટલે કે છે આ જૈનોને છે ને સૂક્ષ્મ લોભ રહી જાય ક્ષત્રિયોને ના રહે આ પાર કે પેલા પાર. પણ જૈનોને એવું કહેતા હતા પૂતગલમાં કેવું કે છેલ્લા એને સૂક્ષ્મ લોભ આ શરીરનો રહી જાય મારા શરીરનો શું થશે એને સૂક્ષ્મ લોભ કહેવો. શરીરના રક્ષણ માટે શરીરનું શું થશે એવો વિચારે ના આવવો જોઈએ ને વિચાર આવે છે એને સૂક્ષ્મ લોભ કીધો. પેલા સૂક્ષ્મ લોભ તો તમને દેખાય છે ને. હા ખબર પડી. અવસ્થા બહુરૂપપણું બહુરૂપપણું મેં ના કહ્યું કેટલા અવતારો કૂતરા બિલાડી ને જનાવરમાં ને બધું બહુરૂપ પણ બધે ભટક્યા કરવું પડે કે ભટકામણ કેટલા અવતારો ને બહુરૂપ પણ કીધું. અવસ્થા એટલે બધી પર અવસ્થા બદલ્યા કરે અને બદલ્યા કરે બધા અવતારોની અવસ્થા. જનાવરમાં જાય નરકમાં જાય જનાવરમાં કેટલાય બધા પ્રાણીઓમાં જાય બહુરૂપ પણ લે કે છે અવસ્થાઓ બધી પરિવર્તન થઈ જેવું એનો ક્લેશ છે. જય સચ્ચિદાનંદ. ગીતાબેન હાજી જય સચ્ચિદાનંદ. દીપક આનંદજી સાહેબ મહેશ આનંદજી સાહેબ જય સચ્ચિદાનંદ. તારીખ 18/12/75 દાદા દરબારે નીચે પેજ 40/45 નીચેથી પાંચમો પેરેગ્રાફ ચોથો. હા વિચારો આવે છે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે વિચારો આવે છે એ પારકાના પરિણામો છે ને એ લેપાયમાન ભાવો છે ત્યાંથી સ્ટાર્ટિંગ થાય છે. વિચારો આવે છે એ પારકાના પરિણામો છે
एक मिनट है। हाँ जी हाँ जी ओके मड़ी एक मिनट बीजी बार बोलो साहेब ना ना ओके એનું સ્ટાર્ટિંગ છે વિચારો આવે છે એ પારકાના પરિણામો છે પણ મળવું જોઈએ ને હા હા ઓકે હાઇલાઇટ કરું મને શાંતિ દેખાયું હા વિચારો આવે છે તે પારકાના પરિણામો છે ને એ લેપાયમાન ભાવો છે હા હા જી બરોબર છૂટા રહો તો સંસાર સારો જાય સારો જાય આત્માના સુખનો સ્વાદની તુલનામાં બીજો એક પણ સ્વાદ આવે કેમ નથી દોષ દેખાય એટલે ગયે છૂટકો ગીતાબેનના મન વચન કાયા એ પારકું કહેવાય પારકું આપણે માનતા જ નથી ને દાદા એ કેવું કહ્યું કે ફાઇલ નંબર એક જુદું પાડ્યું એટલે પારકું કહ્યું પારકે ઘેર કશું થાય તો આપણને અસર થાય આ તો આપણે શું ને મારા વિચારો કહીએ છે ને એટલે ચોટે છે હા લેપાયમાન ભાવો કે છે છૂટા રહો તો સંસાર સારો જાય એટલે આ બધી આ બાજુ પારકી વસ્તુ છે લખ્યું છે ને પારકા પરિણામો છે વિચાર આવે છે પારકા પરિણામો છે મારા પરિણામ નથી પાડોશીના છે પાડોશી ને પારકી ગીતાબેનના છે ગીતાબેન ના પરિણામો છે હા એ લેપાયમાન ભાવો છે એનાથી છૂટા રહો તો સંસાર સારો જાય ને આત્માના સુખનો સ્વાદની તુલનામાં બીજો એક પણ સ્વાદ આવે તેમ નથી નથી આત્માનું સુખ કેવું છે સ્વ એની તુલનામાં તો બીજો સ્વાદ આવે એવો જ નથી કે કોઈ જ ના આવે દર્શન અનંત શક્તિ વાળો એવો શુદ્ધ આત્મા સામે તો આ પારકામાં ગમે તેટલી હિલચાલ થતી હોય ગમે તેટલું સારું લાગતું હોય તો એની આત્માના સુખની તુલના તો બીજા સાથે કરાય એવી જ નથી એમ કહેવા માંગે ના ના કરાય હા પછી શું લખે છે દોષ દેખાય એટલે ગયે છૂટકો છૂટકો હા છૂટકો એટલે જાય જ દેખાવો જોઈએ દોષ દેખાવો જોઈએ એટલે આપણે જ્ઞાન એવું છે ને આપણને કે આપણને ખબર પડે આ ખબર જ પડી જાય છે હા કે મેં દોષ કર્યો છે એમ ખબર પડે છે દોષ કર્યો નહીં દોષ થયો ગીતાબેન થઈ ગયું કરતા નથી કોઈ દોષ ના જાણી જોઈને નથી થતો ના ના જાણી જોઈને વાત નથી આપણે દોષ કર્યો બોલીએ છે ને હા દોષ થયો બોલવાનો હા દોષ થયો થયો કર્યો તો શબ્દ કરતા પદમાં આવે પાછો હા જી હા દોષ થઈ જાય છે એને જોવાનો જાણી જોઈને તો કોઈ કરતું નથી એટલે આપણે દોષ કર્યો ના કહેવાય સંજોગ અસાદ જે ભૂલ થાય છે દોષ થાય છે એને જોવાનો તો જોયો એટલે છૂટકો જ નહીં કે ગયે છૂટકો નહીં એવું કહેવા માટે બરાબર
સાહેબ, એક જગ્યા એમ કે છે દાદા ભગવાન કે ભૌતિક ચોપડાની ખોટ શુદ્ધાંત શુદ્ધાત્માના ચોપડામાં લાવવાની નહીં. એ જરાક થોડુંક સમજાવો ને, ભૌતિક ચોપડાની ખોટ. તો ભૌતિક ચોપડાની ખોટ તો શુદ્ધાત્મા ચોપડામાં લાવવાની નહીં એટલે આવે જ નહીં. શુદ્ધાત્માના ચોપડામાં ભૌતિક વસ્તુ આવે જ નહીં, એ ખોટે ના આવે ને નફો ના આવે. ભૌતિક ચીજ એટલે શું છે, ઉદ્ગલ ને લાગુ પડે એને ભૌતિક ચીજ કહેવાય. શુદ્ધાત્માના ચોપડામાં તો બંને ના આવે, કશું જ ના આવે, કશું જ ના આવે. શુદ્ધાત્માના ચોપડામાં તો આપણે આજ્ઞા પાંચ પાડીએ છે, રિલેટિવ રિયલ પુરસાદ આવે, દાદાની ભક્તિ કરીએ, મહાત્માની સેવા કરીએ, એ બધું શુદ્ધાત્માના ચોપડામાં આવે છે. સુખ કે ભૌતિક ખોટ એ કશું ના આવે શુદ્ધાત્માના ચોપડા. એટલે ભૌતિક ચોપડો એ પૂતગલ નો ચોપડો, ભૌતિક પાપ પુણ્ય નો ચોપડો, પૂતગલ નો ચોપડો શુદ્ધાત્માના ચોપડામાં ના આવે એવું કહેવા માંગે. હા, શુદ્ધાત્માના ચોપડામાં તો પાંચ આજ્ઞાઓ, જે ચાર આજ્ઞાઓ ને બધું દાદા નું વાક્ય બતાવો, એ શુદ્ધાત્મા ચોપડો સાથે આવવાનો. હા, સાથે આવે. હા, અને શુદ્ધાત્મા ચોપડામાં પેલું ના આવે, ભૌતિક વસ્તુ ના આવે. એ પેલા પાપ અને પુણ્યના હિસાબમાં, તારા ખોટાના હિસાબમાં, બરોબર, એ બધું સાથે આવે. કર્મની સાથે જોઈન્ટ થાય, પઝલ મોડી સાથે થાય. અને આ શુદ્ધાત્માનો ચોપડો એ તો આત્માને અનુલક્ષીને છે, કમાણી છે. એ ચોપડાનું તો બહુ જ મહત્વ છે શુદ્ધાત્માનો ચોપડો. પેલો ચોપડો ભૌતિક છે અને આ અલૌકિક છે પેલો, અને આ અલૌકિક શુદ્ધાત્માનો ચોપડો. બરાબર, અલૌકિક વસ્તુમાં લૌકિક વસ્તુ ના આવે. શુદ્ધાત્માનો ચોપડો અલૌકિક કહેવાય. જેટલી દાદાની ભજના આપણે કરીએ, આજ્ઞા પાડીએ, બધું કહ્યું ને, એ બધું શુદ્ધાત્માના ચોપડામાં જમા થાય. ભૌતિક ચોપડો આ મન વચન કાયામાં જમા થાય, એને કર્મને આધારે લાગુ પડે. આ ભૌતિક ચોપડાથી તો આપણે ભટક્યા છે અત્યારે, ખરેખર ખરેખર શુદ્ધ કરવા માટે તો આ જ્ઞાન છે. સર, મને આ શબ્દ સમજાવો ને, અનેકાંતવાદ અને સ્યાદવાદ. હા, તો આ તો જ્ઞાની ને જ હોય સ્યાદવાદ ને અનેકાંતવાદ. દાદા ભગવાન સ્યાદવાદ એટલે કહ્યું ને દાદાએ, કે કોઈ પણ આમ ધર્મ નું પ્રમાણ ના દુભાય એવી અમારો વાણી સ્યાદવાદ હોય. અનેકાંતવાદ એટલે કેવું, કે અમે એકાંતિક માં ના પડીએ. આખું અનેકાંતવાદ હોય, એકાંતિક કોઈ વસ્તુ અમે ના લઈએ. કે દરેક એંગલ થી, દરેક એંગલ થી બધાને વાત સમજાય, અને એ આખું એક આપ જૈન ધર્મ એકાંતિક થઈ ગયો. કે છે દાદા કે વિતરાગ ધર્મ અનેક સ્યાદવાદ કહેવાય, અને અનેકાંતવાદ એ એક્સેપ્ટ કરે. કે છે કોઈ પણ ધર્મ વાળા એક્સેપ્ટ કરે એવું અનેકાંતવાદ કહેવાય. એકાંતિક માં ના પડે એ અનેકાંતવાદ કહેવાય. સ્વામિનારાયણ વાળા બી એક્સેપ્ટ કરે, જૈનો વાળા બી એક્સેપ્ટ કરે, મુસ્લિમ વાળા બી એક્સેપ્ટ કરે, વૈષ્ણવ વાળા બી એક્સેપ્ટ કરે. એવું દાદા કે છે, અમે અનેકાંતવાદ કહેવાય, એકાંતિક ના પડીએ એવું કે છે. અને એકાંતવાદ એટલે એક જ પકડી, એક જ એક એંગલ થી જને દેખાય. હા, અને એક જ વ્યૂ પોઈન્ટ ને પકડી રાખે. હા, એક જ વ્યૂ પોઈન્ટ, એકાંતિક વ્યૂ પોઈન્ટ. હા, કે અમે જૈન ધર્મ જ આખો સાચો છે, વૈષ્ણવ ધર્મ જ સાચો છે, એનાથી કલ્યાણ થશે. એકાંતિક અને એકાંત બધા ધર્મ વાળા એક્સેપ્ટ કરે, બધા જ મોક્ષ માર્ગી વાળા એક્સેપ્ટ કરે, ને વિતરાગ ધર્મ કહેવાય. અને વિતરાગ માર્ગ તીર્થંકરોનો અને જ્ઞાની પુરુષનો અનેકાંતવાદ હોય. એના સિવાય કોઈનો ના હોય, ચાદવાદ ના હોય અને અનેકાંતવાદ બી ના હોય, તીર્થંકરો અને જ્ઞાની પુરુષ. બરાબર, બોલો બીજું. હા જી સાહેબ, બરોબર. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. મહેશાનંદ.
दीपक भाई बोल जो। अपने प्रश्न में तो यू है कि महेशानंद जी के अपना अपने कोई गाड आपे भाई नंबर बे भी है कि माँ विषय बाप विषय कई भूली पड़े तो त्यारे ये अपने कई ज्ञान में कई भाई કેવી રીતે કે આમ રહેવું જ્ઞાનમાં રહેવું પણ તે વખતે આપણો સહન ના થાય કે મા વિશે બોલ્યો એમ બાપ પપ્પા વિશે ગમે તેમ બોલે એટલે પછી ત્યાં આપણને બધું કમાન છટકે રાખી તો ત્યાં વખતે આપણે રિલેટિવ ને આ બધું કેવી રીતે થઈ જાય અને પછી થાય બધું આપણે તારી માં આવીને તારો બાપ આવે પછી થઈ જાય તો પછી ત્યાં આપણે કેવી રીતે એડજસ્ટમેન્ટ કરવું પડે દીપકભાઈ ને સંભળાતું નહી હોય બંધ થઈ ગયો હા કઈ પેલો ફોન આવ્યો મેં કટ કર્યો ને એટલે અચ્છા દીપકભાઈ દીપકભાઈ ને કહેવાનું કે જો આ તારું જ આપેલું તારું જ દીધેલું એ તારું પાછું આવે છે હજી વાઈફ હોય કે છોકરા હોય કે આડોશી હોય કે પાડોશી હોય સામે જ આવે ને દીપક આપેલું તો દીપક ની સામે આવે કે બીજ ની સામે આવે એટલે કે કોની સામે આવે છે એની ભૂલ ભૂલ કોની ભોગવે તેની ભૂલ આજે દીપક ને ભોગવટો થયો ભૂલ દીપક ની જો દીપકભાઈ તમને આ કેવું ગમે ગમે છે પેલો ગાળો ભણે છે વાઈફ કે છોકરાઓ કે જે કોઈ વ્યક્તિ કે નથી ગમતું કેમ આપેલી તમે હવે સંભાવે નિકાલ કરી દો હવે નક્કી કરજો મારે કોઈને ગાળ આપવી નથી આ જમા કરી લો આપેલી તે જ પાછી આવે તારે કે કોઈ વાળ વાંકો કરી શકે એવો નથી એવું ન્યાય સ્વરૂપ જગત છે આ જ્ઞાની આ વાક્ય બધા આ બધું તમે કહો એ બધું સિમ્પલ લાગે પણ જયારે જયારે સામે આવે ને પ્રત્યક્ષ સામે આવે તારે લઈ હાલી જવાશે ના નથી કેતો દીપકભાઈ હાલી જશે એને મારશે બધું કરશે પણ આપણે દીપકભાઈ થી છૂટા થઈ જવાનું પહેલા અને દીપકભાઈ સાથે વાતચીત નો પ્રયોગ ગોઠવવાનો પછી એમ થાય કે સારું એ તો વાતચીત આપણે કઈ એના રિએક્ટ ના કરીએ તો પછી વધારે થઈ જાય એટલે જે થાય દીપકભાઈ ના ભાગમાં થાય છે આપણે જ્ઞાની દીપક અજ્ઞાની આપણે જ્ઞાની બાવા શુદ્ધાત્મા એટલે કેવા જ્ઞાની બાવા અને દીપકભાઈ કેવા એ ભરેલો માલ વાળા અજ્ઞાની બાવા આપણે પ્રજ્ઞા પક્ષ વાળા જ્ઞાની બાવા એટલે આપણે દીપકભાઈ ની પ્રકૃતિ ને જોવાની કેટલી ઇમોશનલ થાય છે કેટલી હાલી જાય છે કેટલા નાચ નચાવે છે કેટલી ગલગલીઓ થાય છે કેટલા ફેણ મારે છે જે આ દીપકભાઈ ના ભાગમાં થાય એને આપણે જોવા જાણવાનું છે અચ્છા અને એનાલિસિસ કરવાનું છે દીપકભાઈ ના ભાગમાં જે થાય એનું એનાલિસિસ નહીં કરવાનું દીપકભાઈ ને થોડું આવડે છે એનાલિસિસ કરતા આપણે જ્ઞાની બાવા છે પ્રતિક્રમણ પછી એ લોકોને જ કરવાનું આપણે પ્રતિક્રમણ તો પછી કરવાનું પહેલા ભૂલ કોની છે એ સમજાય તો પ્રતિક્રમણ કરશો ને કોના પ્રતિક્રમણ કરશો તમે અત્યારે તો તમને સામાન્ય ભૂલ દેખાય છે પેલા આવું કર્યું પેલા આવું કર્યું આ તો જ્ઞાન થી પોતાની ભૂલ દેખાય એવી છે કે હા જો આવ્યો તમારો દીપકભાઈ હિસાબ જો કેવો આવ્યો છે કેવો તમે પેલું વાવેલું હશે તો લણવું પડે છે આ કેવા પડઘા નાખ્યા છે તમે કુવામાં તો આ સામે પડઘો આવે છે આવો એવું બધું દીપકભાઈ ના ભૂલો જોવાની પહેલા જ્યાં સુધી દીપકભાઈ ની ભૂલો નહીં દેખાય ને ત્યાં સુધી પ્રતિક્રમણ કોના કરશો કઈ ભૂલો ના કરશો પછી આજુબાજુ એમ કે હું સાંભળ્યો એમ કે મૂકી આપવાની
હા એ તો બધા આજુબાજુ બધા કે આપણે મોક્ષે જવું છે, દીપકભાઈને કહેવાનું કે બધા આજુબાજુ વાળા કે એક મૂકી આપવાની, તમારે વેર બાંધવું છે દીપકભાઈ, એવું આપણે દીપકભાઈ સાથે વાત કરવાની, આ વેર થી તો આપણે ઊભું થયું છે જગત, હવે વેર બાંધવું નથી એવું નક્કી કરવાનું. એ તો એમ કે એક મૂકે તો જીદી થાય એમ કે બીજી વાત બોલે નહીં, તો બધા તો એવું આપણું મન પણ બતાવે, બીજા કોઈ બતાવે એવું નહીં, આપણું મન પણ એવું જ બતાવે, આપણી બુદ્ધિ પણ એવું બતાવે, આપણે એને આપણે એના જ્ઞાતા દ્રષ્ટા એટલે આપણે એનાથી મનથી બુદ્ધિથી ઈચ્છાજ અહંકારથી જુદા છે, એટલે આપણને ખબર પડે કે આ બતાવે છે મન, હવે પણ આપણે મનના કયા પ્રમાણે કરવું નથી, હવે આપણે મોક્ષે જવું છે. એમ થાય કે હારો વાત, એટલે આપણને એમ થાય પછી કે આટલા બધા લોચા માર્યા છે પૂર્વે, હા એટલે આટલા બધા લોચા માર્યા છે પૂર્વે, એટલે તો સામું આવે છે લોકોને તો કેટલા બધા દુઃખ છે, આપણે તો સારું છે કે આ દીપકભાઈને દુઃખ છે ને હું શુદ્ધાત્મા છું છૂટા પડ્યા, લોકોને તો મને દુઃખ છે, મને આ ડિપ્રેશન છે, મારે હવે જીવવું નથી, મારે હવે જીવવાનું ગમતું નથી, એ હું અને મારું બધું એકાકાર હતું પહેલા, લોકોને એવું જ છે અત્યારે અજ્ઞાન દશામાં, હવે આપણે છૂટા પડ્યા દીપકભાઈ થી, હવે કોને થાય છે આવું રહ્યા કરે મહેશ આનંદજી કે આપણે બસ ઘરની દરેક વ્યક્તિઓ આપણે આમ એટલે એ લોકોના દિલ જીતો હશે એવું રહ્યા કરા. હા દિલ જીત્યા ક્યારે કહેવાય, કે અંદર અકર્તા જોશો શુદ્ધાત્મા જોશો, જીતવા જશો તો નહીં જીતાય, પણ એ મારી ભૂલને લીધે આવું થાય છે, એ નિર્દોષ છે અકર્તા છે તો દિલ જીતાશે, આપણો વ્યવહાર એવો થઈ જવો જોઈએ. દાદા કે છે અમારા પર કોઈ દેવતા અજાણતાથી પડ્યો ને, દેવતા જો અમારું પેટનું પાણી ના લે તો એને દોષિત ના જોઈએ, બોલો એટલે સુધી કહ્યું, તમને તો દેવતા નથી પડે ને તમારા પર, દેવતા પડે તો અમે એની વળીએ નહીં ને ભૂલ ના જોઈએ, એટલે જાણી રાખવાનું છે આપણે, આ જ્ઞાન વર્તનમાં નથી લાવવાનું, ક્યારે આવશે જાણવાનું તો ખરું ને, જાણ તો કરવાનું કે જો દીપકભાઈ એવી ભૂલો કરીને આયા છો તમે, આ બધું સામે આવે છે એવું જાણો તો ખરો, જુઓ તો ખરા, એવું જેટલું જાણશો જોશો એટલો તમને અંદર શુદ્ધાત્માનો આનંદ વધશે ને, પેલું આવેલું પડેલું દુઃખ લાગશે નહીં, ઓછું લાગશે કે આ પાડોશી ને આવ્યું છે, અને જુઓ પાડોશી જુઓ કેવો હિસાબ છે તારો, કેવું પડે હવે છૂટું છે કે નહીં તારે, કે હજુ હિસાબ બાંધવો છે, આ એક અવતાર સંભાળી લેવાનો છે દાદા, કે બીજો અવતાર તો બહુ સરસ આવશે બરાબર દીપકભાઈ, હા ચાલો તારે જય સચિદાનંદ, જય સચિદાનંદ. ગીતાબેન પ્રશ્ન છે, હા એક છે પૂછું, હા બોલો, કોઈ હોય તો લઈ લો એમ, બોલો બોલો બોલો, હા જી સાહેબ જય સચ્ચિદાનંદ, મહેશ આનંદજી સાહેબ, દીપક આનંદજી સાહેબ જય સચ્ચિદાનંદ, દીપક આનંદજી આ બુક નંબર 44 અને એમાં પાનું 93, તારીખ 8/1/76 દાદા દરબારે, માં નીચે છે પેજ 42 of 45, નીચેથી બીજો પેરેગ્રાફ, માલિકી ભાવ અને કરતા ભાવ છૂટે તો જ ઉકેલ આવે, સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. બોલજો, હા જી મહેશ આનંદજી સાહેબ, અહીંયા દાદા ભગવાન કે છે માલિકી ભાવ અને કરતા ભાવ છૂટે તો જ ઉકેલ આવે, હું કરતો નથી તે કરતો નથી આ બધાનો કરતા વ્યવસ્થિત છે, આટલી સમજ પડે તો ઉકેલ આવે, આ મન વચન કાયાના હથિયારથી વ્યવસ્થિત કામ કરે છે.
પણ લોકોએ તે હથિયાર જ લઈ લીધા, ત્યાં વ્યવસ્થિત શું કરે? આ હથિયારોનો તું માલિક નથી ને કરતા પણ નથી, તે સમજાયું તો બધી જ આંટીઓ વ્યવસ્થિત ઉકેલી આપશે. મન વચન કાયા ચંચળ છે અને સ્પંદન ભાવના છે, તો તેનો તું માલિક થઈશ કે કરતા ભાવ કરીશ, તો તેનું જોખમ તારે માથે આવશે જ. દેખાયું? હા મહેશાનંદજી. હા શું પૂછવું છે બોલો. આ સાહેબ આમાં જે આ માલિકી ભાવ અને કરતા ભાવમાં કે છે ને દાદા ભગવાન, તો એ બંનેમાં આપણને એમાં શું ફરક પડે કે જે મેં માલિકી ભાવ બાંધ્યો અને મેં કરતા ભાવથી કર્યું બધું? હા તો વ્યવસ્થિત શક્તિ કરે છે, એને કર્યું એને કરતા ભાવથી. હા વ્યવસ્થિત ની આજ્ઞા નથી પાડતા ને આપણે. માલિકી ભાવ એટલે દાદા કે છે ને મન વચન કાયા પર જે માલિકી ભાવના દસ્તાવેજ અમે ફાડી નાખ્યા, એટલે આ માલિકી ભાવ ક્યાં સુધી રહે? આ મારું છે, મને થયું, એ પોતાપણું રે, ગર્વ રે, ગારવતા રે, ત્યાં સુધી માલિકી ભાવ રે. પણ આ તો બધું પરાયું છે, પારકું છે, તો માલિકી ભાવ ગયો. આ પારકું માન્યું જ્યારથી ગીતાબેન ને તમે, આ તો હજુ અનાદિકાળ નો અધ્યાસ પેલો રહેશે. મને થયું, મને થયું, મને કહી ગયો, મારું અપમાન કરી ગયો, એ હજુ છે ને અંદર રહેશે. પણ એને આપણે કે છે માલિકી ભાવને જોવાનો, હું અને મારું અંદર રહ્યા કરે છે ને, એ માલિકી ભાવ છે. દાદા એ તો માલિકી ભાવના આખા દસ્તાવેજ ફાડી નાખ્યા, આપણે ટોટલી ફાડ્યા નથી, પણ દરેક વસ્તુમાં મારું મારું આયા કરશે. હા એ કે છે કે જોવાનો કે છે, મને થઈ ગયું, મારું બગાડ્યું, મારું કામ કર્યું. હા એટલે માલિકી ભાવ, એટલે મન વચન કાયા ચંચળ છે એ કહ્યું ને, મન વચન કાયાના હથિયારોથી વ્યવસ્થિત કામ કરે છે. એટલે મન વચન કાયા એના હથિયારો કે છે અમે મૂકી દીધા, એઠા મૂકી દીધા, આપણું વ્યવસ્થિત પછી કેવું આવે? હા બધા આપણે કરતા પદ ગયું, આ બધાનો કરતા વ્યવસ્થિત છે, તથા આપણે શું માનીએ છે, એને કર્યું, મેં કર્યું, તેઓ એ કર્યું. દાદા ભગવાનની આ શોધખોળ કેવી છે, વ્યવસ્થિત કરતા છે માનો તો વ્યક્તિ કરતા દેખાશે નહીં, એ કરતા ભાવ છૂટી જશે કે છે, બધા એક બધા હથિયારો મન વચન કાયાના નીચે મૂકી જશે કે છે. અમે દાદાએ કહ્યું ને અમે મન વચન કાયાના હથિયારો નીચે મૂકી દીધા અને વ્યવસ્થિત શક્તિ શું કામ કરે છે અમે જોઈએ છે. અમે હથિયાર હાથમાં ના લઈએ, તું હથિયાર હથિયારોનો તું માલિક નથી ને કરતા પણ નથી. કયા હથિયારોનો? મન વચન કાયાના હથિયારોનો તું માલિક નથી અને કરતા પણ નથી, એ સમજાયું તો બધી જ આંટીઓ વ્યવસ્થિત શક્તિ ઉકેલી આપશે. માલિક થઈ જઈએ છે ને, ને કરતા બી નથી ને માલિકે નથી, કરતા વ્યવસ્થિત શક્તિ બધું. પછીથી ભાન આવે આપણને કે આ વ્યવસ્થિત કરતા છે, તો પછી એ આજ્ઞામાં આવી ગયા સાહેબ આપણે? આવી જાય, આવી જાય. હાજી હાજી સાહેબ, આમાં એક લીટી લખ્યું છે ને દાદા ભગવાને કીધું ને કે મન વચન કાયા ચંચળ છે અને એના સ્પંદન ભાવના છે. ભાવના સ્પંદન ભાવના છે, સ્પંદન ભાવના છે, એ કોને સર જરાક? હા એટલે આ મન વચન કાયા કેવા છે, એ ચંચળ ચંચળ છે અને સ્પંદન સ્વરૂપ છે. એમ ચંચળ એટલે ઊંચા નીચા થનારા છે, અને સ્પંદન એટલે ચંચળ એટલે ઊંચા નીચા થનારા. હાલ આમ આમે ચાલે ને આમે ડોલે ને એવા સંજોગો પ્રમાણે મન વચન કાયા વ્યવસ્થિતના આધારે કાર્યકારી છે, ક્રિયાકારી છે. મન વચન કાયા કોના આધારે છે? આપણા કર્મ ને આધારે, વ્યવસ્થિત ના આધારે. આપણે જ્ઞાન લીધું તો વ્યવસ્થિત ના આધારે, નહીં તો જ્ઞાન ના લીધું હોય તો સંજોગોના આધારે છે. કેવા છે?
જેવા કર્મ બાંધીને લાયા છે એવી એની ચંચળતા છે એમ કે છે, વ્યવસ્થિત ના તાબે છે, સંજોગના આધારે. પણ એની ચંચળતા કેવી છે કે જેવા કર્મ આપણે ચંચળતા વાળા બાંધીને લાયા છે એવા ચંચળતા વાળા મન વચન કાયા ઉકલી રહ્યા છે, ઉકલી રહ્યા છે. અને સ્પંદન ભાવ આપણે જો સ્પંદન જો બતાવો, આપણે પાણીમાં પથ્થર નાખીએ ને કેવા ગોળ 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 સ્પંદનો આવે છે. આપણે પાણી આમ શાંત હોય, ડોલ શાંત હોય તો એક અંદર રૂપિયો પડ્યો હોય તો દેખાય ને, આપણે રૂપિયો નાખ્યો હોય, પાંચનો સિક્કો દસનો સિક્કો નાખ્યો હોય, ક્લેરિટી ચોખ્ખી દેખાય. પણ પાણી ના સ્પંદન કઈક ચાલુ, પેલું આ આંગળી નાખી કે કઈ લાકડી નાખી કે પથ્થર નાખ્યો તો પાણીના સ્પંદનો ક્યાં વમળો ગોળ ગોળ ફરે પાણીના સ્પંદનો. તો અંદર જે પથ્થર નાખ્યો કે જે કઈ નાખ્યું ને આપણે અંદર, તો આ પાણીમાં જેવું કેવું છે કે અંદર પેલો સિક્કો નાખ્યો છે આપણે એ દેખાય નહીં, કારણ કે પાણી આમ ગોળ ગોળ ફરતું હોય, સ્પંદન કહેવાય ને, તો ચોખ્ખું દેખાય નહીં. એવું કે છે કે આપણા આ સ્પંદનો કે છે કે મન વચન કાયા ચંચળ છે અને સ્પંદન ભાવના છે એની, એ કેવા સ્વભાવના છે, સ્પંદન પાણી જેવા છે, પાણી જેવા સ્પંદન કહેવાય, એવા ભાવ થાય. હા, એનો તો તેનો તું માલિક થઈશ કે કરતા ભાવ કરીશ તો તેનું જોખમ તારે માથે આવશે. એટલે આ સ્પંદન વાળું મન વચન કયા ચંચળ વાળું છે એ તું એનાથી જુદો છું તો તું એનો માલિક થઈશ કે મને થયું સ્પંદન, મને આમ થયું, મારાથી થયું, તો તું પાછો એનો જોખમ વારી લઈ શકે છે. એટલે આ પારકું છે, આ બધું પારકામાં ઊંચું નીચું જે સ્પંદનો આવે, ચંચળતા આવે, એ ફાઇલ નંબર એકમાં આવે છે. નોય મારું કહ્યું ને દાદાએ, પાડોશીમાં આવે છે. કઈ પણ થાય તો નોય મારું, હું શુદ્ધતા પાડોશીને થયું, ચંચળતા ઉભી થઈ, સ્પંદનો ઉભા થયા, તારી મારી ઉભી થઈ કે ગમે તે ઉભું થયું, કે પાડોશીને ઉભું થયું, પેલા છૂટું પાડી દેવાનું, પછી એને જોવાનું કો શું તને લાલચ હતી ત્યાં ઉભું થયું, શું ગમ્યું તને ઉભું થયું, આમાં શું સુખ છે તો તને ગમતું અણગમતું થયું કે જે ચંચળતા ઉભી થઈ. બરાબર? હા જી, હા સાહેબ. એ મન વચન કાયા, જે મન વચન કાયા જે આપણે વાત થઈ ને કે ચંચળ થાય, એ ચંચળ થાય તે આપણને ખબર પડે એ કેવી રીતે? હા તો આપણે શુદ્ધાત્માનો જાણવાનો ખબર જ પડે ને, જાણીએ કેવી રીતે? આ કેમ આપણને પાડોશીને આપણે જાણતા નથી? હા જાણીએ. અવસ્થા માત્ર કુદરતી રચના છે, જેનો કોઈ બાપોય રચના નથી, અને એ વ્યવસ્થિત ના તાબે છે. હા, એટલે અનંતા જ્ઞેયોને જાણવામાં પરિણમ, આ અનંતા જ્ઞેયો છે એને જ્ઞેય કહ્યું ને, આપણે જ્ઞાતા થયા. એ બધી પરિણમેલી બધી અવસ્થાઓથી હું તદ્દન જુદો એવો શુદ્ધાત્મા છું, એને જાણનારો જોનારો જ્ઞાતા દ્રષ્ટા વાળો શુદ્ધાત્મા છું. તમે બીજાના ઘર જોયા, બગીચો જોયો, એને જોયું જાણ્યું ના કહેવાય. તમે ગીતાબેન ના સ્પંદનો ને મનના વિચારો ને અંદર બુદ્ધિના ને ચંચળતા ભાગ ને બધું જોવો ને, જોનારો સ્વભાવ જ શુદ્ધાત્માનો છે. બરાબર? ગીતાબેન, હા, આપણો સ્વભાવ જ છે. પાડોશી ને જાણનારો જોનારો એવો આપણે શુદ્ધાત્માનો પોતાનો સ્વનો સ્વભાવ છે. હા હા, સમજ પડી સાહેબ, સાહેબ પડી. હા હા, બરાબર. જય સચ્ચિદાનંદ. મહેશાનંદજી સાહેબ, જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, જય સચ્ચિદાનંદ. કશ્યપજી બોલીએ. જય સચ્ચિદાનંદ.
तीर्थंकर बोलिया छे ते 1008 गुण सीडी 83 अमा चेना तीर्थ दादाजी माटे छे तीर्थंकर बोलिया ते 1008 गुण स्वस्तिक नो मान्य ज्ञानी परमेश्वर गुण बराबर आने नीचे छे अपूर सत्संग स्वासो स्वासे उत्कर्षी ज्ञान ज्ञान देशना लक्ष्य पूज निशंक छु निशंक એટલે કહેવા છે આ સત્સંગ અપૂર છે આ જે આપણે ઉત્કર્ષ કર્યા રહ્યા છે જ્ઞાન જ્ઞાન દેશના લક્ષ્ય પૂજ થોડું સમજાવજો જ્ઞાન જ્ઞાન દેશના એટલે આવો અપૂર્વ સત્સંગ આપણને પ્રાપ્ત થાય ને તે શ્વાસે શ્વાસે ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટથી ભાવના અને જ્ઞાન એટલું બધું આ શ્વાસે શ્વાસે આવો ક્યારેય સત્સંગ અપૂર્વ એટલે ક્યારેય મળ્યો નથી એવો આત્મા લક્ષ આત્માનો સત્સંગ એટલે પોતાના સ્વરૂપનું નિરંતર એની રમણતા ઊભી થાય એવું શ્વાસે શ્વાસે આપણને ઉત્કૃષ્ટ ભાવના એવી જ્ઞાન જ્ઞાન દેશના લક્ષ્ય હું નિશંક છું એવું નિરંતર પોતાના શુદ્ધાત્માનું લક્ષ્ય રહે અને હું નિશંક છું એટલે નિશંક આ ક્યારે શંકા પડે નહીં તારે આ તો આપણને શંકા પડી ગઈ કે હું શુદ્ધાત્મા હું દેહ નથી એક આખી એ નિશંક પણ ઊભું થાય કે હવે હું દેહ છું જ નહીં હું શુદ્ધાત્મા છું એમાં ક્યારેય પણ શંકા પડે નહીં નિશંક પણ હું આપણને ઊભું કરે આ દાદા જ્ઞાન જ્ઞાન દેશના લક્ષ્ય એટલે દેશના કહી ને દાદા ભગવાનની બધી વાણી કેવું છે દેશના કહેવાય પ્રવચન ના કહેવાય વ્યાખ્યાન ના કહેવાય એટલે આ દાદાનું બધું અપૂર્વ જ્ઞાન જે છે ને એક એક શબ્દ એક એક વાક્ય એ દેશના કેવી છે કે પોતાનું શુદ્ધાત્માનું આમ નિશંક પણ ઊભું કરી નાખે હા અને આ લક્ષ એવું બેસી જાય ચોટ રહિત અવસ્થા જ નિલેપ અબાધિત એટલે ચોટ રહિત ચોટ વગરની રહીત એટલે વગરની કોઈ પણ જગ્યાએ ચોટ ના રહે આપણે ચોટી ના જઈએ કોઈ પણ અવસ્થામાં પછી તમે જોબ કરતા હોય બિઝનેસ કરતા હોય ફાઇલનો નિકાલ થઈ ગયો પિક્ચર જોતા હોય તો ફાઇલનો નિકાલ થઈ ગયો પેપર વાંચતા હોય તો ફાઇલનો નિકાલ થઈ ગયો ચોટી ના પડો તમે એટલે મૂર્છા ગઈ તમારી કોઈ પણ સંજોગોમાં આ મન વચન કાયા પર મૂર્છા ગઈ દાદા કે ચોટી ના પડો મારું શું થશે નિર્લેપ અભાધી નિર્લેપ એટલે મન વચન કાયથી હું તદ્દન નિર્લેપ એવો શુદ્ધાત્મા છું લેપાયમાન ભાવ વગરનો છું ચોટ વગરનો છું મૂર્છા વગરનો છું દરેક અવસ્થામાં હું જુદો એવો શુદ્ધાત્મા છું કશ્યપ ચોટવા જાય પણ આપણે ચોટીએ નહીં હા બાધા પીડા રહી અભાધી धर्म मुख सर मान्य ऋषभ ते उपास्य देव आदम आज आदि मूल दादो मूल दादो हूं छु धर्म नु मुख कयो ऋषभ देव भगवान थे गया ने 24 तीर्थंकरों पहला ये असी कुसी ने आ जे धर्म शिखवाड्यो धर्म मुख એટલે ધર્મ ની શરૂઆત મુખ એટલે શરૂઆત સ્ટાર્ટિંગ પોઈન્ટ ધર્મ નું સર્વ માન્ય બધા જ એને માન્ય કરે મુસલમાનો માન્ય કરે ખ્રિશ્ચનો માન્ય કરે હિન્દુ જૈન બધા જ આદમ એમને આદમ એ મુસ્લિમ શબ્દ છે તે આ મુસલમાનો એને આદમ કહેતા હતા ઋષભદેવ ભગવાન હિન્દુ આદિ કહેતા હતા આદિ આદેશ્વર ભગવાન ઋષભદેવ ભગવાન ઋષભદેવ ભગવાન આદિ કહેવાય આદમ કહેવાય એ મૂળ હું દાદો છું દાદા ભગવાન કહે છે એ જ મારામાં ઋષભદેવ ભગવાન પ્રગટ થયા છે કે છે એ દાદા ભગવાન ને ઋષભદેવ ભગવાન એક જ છે જુદાઈ નથી આત્મ તત્વે કરીને એક જ છે આ દાદો છે એ જ ઋષભદેવ ભગવાન અહીં પ્રગટ થયા છે એટલે દાદા ભગવાન આસિમ જે કાર નીકળેલું હતા કેસરિયાજીમાં બોલ્યા ને દાદા કે આ ઋષભદેવ ભગવાન અહીંયા પ્રગટ થઈ ગયા છે એ જ દાદો છે એટલે કવિરાજ બોલ્યા ને દાદા ભગવાન ના અસિમ જય જયકાર હો ત્યાંથી તો 69 થી શરૂઆત થઈ ગયા દાદા ભગવાન આસિમ જયકાર કેસરિયા તીર્થ છે આ તો તમારા નોલેજ માટે ઋષભદેવ ભગવાનની મૂર્તિ છે ત્યાં કેસરિયાજી ત્યાંથી નીકળેલું આ બોલેલા દાદા ભગવાન બોલો બરાબર
જય સચિદાનંદ. દીપકભાઈ બોલજો. દીપકભાઈ દીપકભાઈ બિઝી હશે, બીજા કોઈને પ્રશ્ન હોય તો જણાવો. દીપકભાઈ એ કામ કામે હોય છે ને એટલે ઓકે છે ભાઈ. જય સચિદાનંદ મહેશ આનંદજી. હા જય સચિદાનંદ. આગળ આપણે વાત થઈ કે જ્ઞાનમાં બધું સમજવાનું જ છે, સમજી લો, સમજ્યા પછી એ સમજ પ્રમાણે થશે. તો અત્યારે આજની તારીખે અક્ષયને જે બી અત્યારે કેમ સમજ નથી પડતી ને એ ઊંધી સમજણ છે એટલે એના આધારે ચાલે છે હા, એ તો પૂર્વને જે આપણા સંસ્કાર લઈ આવ્યા છે ને, કર્મ રૂપી સંસ્કાર જે બધા, એના આધારે જૂની સમજણ કામ કરે છે અત્યારે. અને આ જ્ઞાન લીધું, એ જે જ્ઞાન પ્રાપ્ત થયું એ નવી સમજણ ઊભી થઈ, પણ જૂની સમજણ એ ભરેલો માલ લઈને આવ્યા છે આપણે. એટલે આપણને પેલો ગૂંચવ્યા કરે છે કે હું આમાં સુખ છે, આમાં સુખ છે, આના વગર તો નહીં ચાલે, આ કામ તો કરવું પડશે, પૈસા વગર તો નહીં ચાલે. પણ દાદા શું કે છે, પૈસા તો પુણ્યથી આવે છે, પણ આપણે કામ કરીએ જાઓ અને જો પછી એનું ફળ આવે એ વ્યવસ્થિત. પણ પેલી સમજણ તો આપણને કઈ પૂર્વની લઈને આવે છે, ના આમાં સુખ છે, આના વગર નહીં ચાલે, આ માન જોઈએ, પ્રતિષ્ઠા જોઈએ, ઘર સંસાર આવવો જોઈએ, એવી બધી જે બિલીફો લઈને આવે છે પૂર્વની અવતારની, એ આપણે સાથે જોડાયેલી છે. અને નવી સમજણ હમણાં પ્રાપ્ત થઈ આપણને આ 2-5-10 વર્ષમાં, 15 વર્ષમાં કે 25 વર્ષમાં, કે નવી સમજણ ઊભી થઈ છે. પણ જૂની સમજણનો એટલો બધો ફોર્સ છે, ફોર્સ તો જૂની સમજણનો એટલો બધો લઈને આવ્યા છે ને આપણે. એટલે કહે છે ને, 1.5 ઇંચની પાઇપમાં હથેળી મૂકીએ અને પછી 1 ઇંચ કે 1.5 ઇંચની પાણીનો ફોર્સ હોય તો હથેળી આમ ફેંકી દે પેલી બાજુ, 1.5 ઇંચની હોય આમ ડબાયેલું રહે પાણી. એવું કર્મના જે આપણે ભરેલા માલનો એટલો બધો ફોર્સ લાયા છે ને, એ હલાવી નાખે આપણને, હલાવી નાખે. ખ્યાલ આવ્યો? બરાબર. હા, એટલે હા, એટલે આપણે જાણવાનું છે કે આ જે અવળા વિચારો આવે છે, અવળું વર્તન થઈ જાય છે, અવળી વાણી નીકળે છે, એ પૂર્વનો ફોર્સ છે. એને જાણવાનો છે, જોવાનો છે, અને આપણે એની સામે આપણે પ્રતિક્રમણ કરાવીએ, અથવા જે નવી સમજણ આપણે ઊભી થઈ કોઈ ચોરી કરતો. પેલા મ્યુટ કરી દેજો દીપકભાઈને, દીપકભાઈને મ્યુટ કરજો, એ વાતો કરે છે. હા હા, પેલા દીપકભાઈનો વિડીયો ચાલુ હતો. હા, એટલે અવળી સમજણ અને સવળી સમજણની બે માથાકૂટી, એટલે એક અજ્ઞા કહી અને પ્રજ્ઞા કહી. અજ્ઞા એટલે ભરેલો માલ, પાછલા સંસ્કાર, અને પ્રજ્ઞા એટલે આપણને આ નવી સમજણની ચેતવે, ચેતવણી કરે અથવા ચેતવશે, ચેતવે છે, એ પ્રજ્ઞા આત્મામાંથી છૂટી પડેલી દાદા ભગવાનની કૃપાનું ફળ રૂપે પ્રજ્ઞા શક્તિ છે. એટલે બેની ધમસાણ છે. હવે તમે કોનો પક્ષ લો છો? હવે અજ્ઞાનો પક્ષ લો છો કે પ્રજ્ઞાનો પક્ષ? અજ્ઞાનો પક્ષ લીધો એટલે શું કે તમારી ભૂલનું ઉપરાણું, અને પ્રજ્ઞાનો પક્ષ લીધો એટલે શું છે તમે ભૂલનું ઉપરાણું ના લીધું અને પ્રતિક્રમણ કર્યું અને નિશ્ચય કર્યો, આલોચના પ્રતિક્રમણ ને પ્રત્યાખ્યાન કર્યા, એ પ્રજ્ઞા પક્ષ વાળું કહેવાય. એટલે આપણે આપણા ભરેલા માલને, આપણી પ્રકૃતિને ઓળખવાની છે, જાણવાની છે, જોવાની છે અને એની પાસે પ્રતિક્રમણ કરાવવાના છે. પણ આપણે આપણે હવે અંતરાત્મા થયા, શુદ્ધાત્મા થયા, પ્રજ્ઞા પક્ષ વાળા થયા,
તો આપણને ખબર તો પડે છે ને આ ખોટું છે, હવે ના ચલાવી લેવાય. હા, તો એ ખબર પડી એવું મોટું જ્ઞાન છે કે છે, જાણ પણ ઊભું થયું, ધીસ ઇઝ રોંગ, ધીસ ઇઝ ઇનકરેક્ટ, ધીસ ઇઝ રાઈટ, ધીસ ઇઝ કરેક્ટ. તો હવે આપણે એના જ્ઞાતા દ્રષ્ટા સ્વરૂપે આપણે જોવા જાણનારા થયા કે અક્ષય તારામાં કોઈ ભલીવાર નહોતો, અત્યારે પણ નથી. ભલીવાર હોત તો તું દાદા ભગવાને તને શુદ્ધાત્માનું જ્ઞાન આપ્યું છે, પાંચ આજ્ઞા આપી છે, તો પાંચ આજ્ઞામાં કેમ નિરંતર નથી રહેવાતું, તો તારો ઉપયોગમાં કેમ નથી રહેવાતું? તો એવું બધું આપણે અક્ષયને પૂછીએ ને, કે અક્ષય પછી જવાબ આપે કે ના, મારો ઉપયોગ તો હજુ પેલામાં છે, પેલામાં છે, પેલામાં છે. તે આપણે જાણવાનો છે કે હજુ તો અક્ષયની પ્રકૃતિ ઊંચી નીચી ચંચળ સ્વભાવ વાળી છે, આવું બધું બતાવનારી છે. તો એ પ્રકૃતિને આપણે જોવા જાણવાની છે. આવું છે અક્ષય તારામાં, આવું છે, ચલો અમે જાણ્યું, હવે આવું ના આવવું જોઈએ. અમે તો શુદ્ધાત્મા નથી દેખાતો હજુ, હવે તો શુદ્ધાત્મા જો ને, તને શું વાંધો છે તારા કલીગ્સમાં, બોસમાં, આજુબાજુ ઝાડપાનમાં? એટલે હવે આજ્ઞા જેટલી પાકી થશે, શુદ્ધાત્મા જોવાનું જેટલું પાકું થશે, એ આપણે પ્રજ્ઞાના પક્ષમાં આવી ગયા. અને અજ્ઞાના પક્ષમાં એટલે શુદ્ધાત્મા જોવાનું મન જ ના થાય અક્ષયને, તો આપણે એને કહેવાનું મનને કે તું દાદાની આજ્ઞા પાળ, તું વ્યવસ્થિત શક્તિ કરતા છે, તું એને કરતા કેમ જોયો? એવું બધું પાંચ આજ્ઞા પ્રેક્ટિકલમાં એપ્લાય જેટલી કરીશું, આ ફાઇલ છે, આ વ્યક્તિ નથી, આ એટલે ફાઇલ છે, એનો સંભાવે નિકાલ કરવો છે. એટલે જેટલું આપણે હવે શુદ્ધાત્માના પક્ષમાં આપણે પક્ષ લઈશું, પ્રજ્ઞાના પક્ષમાં લઈશું, એટલું પેલું મોડું પડશે. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો, ખ્યાલ આવ્યો. બોલ બીજું. એટલે એ મોડું પડતું જશે, એટલે પેલી પાઇપ નાની થતી જશે, એનો ફોર્સ ઓછો થઈ જશે, પાઇપ નો ફોર્સ ઓછો થઈ જશે, પાણીનો ફોર્સ ઓછો. પાણી જેટલું ટાંકીમાં ભરેલું હોય ને, પાણી ખલાસ થઈ ગયો ને, પછી બે ઇંચની પાણીનો દોઢ ઇંચની હોય તો ફોર્સ ના આવે ને. પાણી આખી ભરેલી હતી, ટાંકી ભરેલી હતી, એટલે હાથ આપણો પાછો જતો હતો એક ને દોઢ ઇંચ. પાણીનો ભરેલો માલ ખાલી જેટલો થતો થતો ઓછો થઈ જશે, એમ પછી એનો ફોર્સ ઓછો થઈ જશે ને ભરેલા માલનો. એટલો આપણે જોઈશું, જાણીશું, પ્રતિક્રમણ કરીશું, એનો પક્ષ નહીં લઈએ, એટલો ફોર્સ એનો ઓછો થઈ જશે. બરાબર? હા, જોઈશું, જાણીશું. દાદા કે ભૂલ જોઈ ને એટલે જાય જ, ખબર પડી કે આ ખાડો છે, જોયો આ ઠોકર વાગે, ખબર પડી તો આપણે ઠોકર થી જોયું કે આ પથ્થર છે, આપણે સાઈડ થી ચાલીએ, ખાડો છે સાઈડ, જોયો આ ખાડો છે, જોયું કે આ નુકસાન છે, અમાર પડી જવાશે. એટલે જેટલું જાણવામાં આવશે આપણી ભૂલો, એટલું કે છે આપણે ચેતતા રહીશું, એ ખાડાથી, એ ટેકરાથી, એ ભૂલથી, કે હવે તો ના જ હોવું જોઈએ અક્ષય, આ પ્રમાણે જ હોવું જોઈએ, દાદાના જ્ઞાન પ્રમાણે જ હોવું જોઈએ. પેલો ભરેલો માલ બતાયા કરશે, એનો સ્વભાવ છે. આપણો હવે શુદ્ધાત્માના પક્ષ, પ્રજ્ઞાના પક્ષ વાળા આપણે શુદ્ધાત્મા થયા, તો આપણે જ્ઞાનનો પક્ષ લેવાનો, જ્યાં જ્યાં જ્ઞાન જ વાપરવાનું. અજ્ઞાન તો લઈને આવ્યા છે હવે, પણ આપણે એને વાપરવાનું નહીં, જોવાનું, જોઈને સંભાવે નિકાલ કરીને પ્રતિક્રમણ કરી ઉકેલ લાવવાનો. અજ્ઞાન એ પ્રજ્ઞા, જ્ઞાન એટલે પ્રજ્ઞા, ભૂલો એટલે અજ્ઞાન. બરાબર? ભૂલો ભાગવા માટે જ આ મનુષ્યનો અવતાર છે, જ્ઞાન પણ ભૂલો ભાગવા માટે. બોલ બીજું. એક બીજો પ્રશ્ન છે કે બહુ વખત પહેલા આપે મને કીધેલું કે હવે ક્ષણે ક્ષણે ખાલી નક્કી કરવાનું રહ્યું, એટલે આપણે અત્યારે આપે વાત કરી, આપણે પ્રજ્ઞાનું સાંભળવું છે અને અજ્ઞા બી દેખાડે છે, પ્રજ્ઞા બી દેખાડે છે, તો પ્રજ્ઞાનું કેવી રીતે સાંભળવાનું થશે, એ શેના આધારે? સમજણ ને આધારે. સમજણ, આપણી સૌડી સમજણ જે નક્કી કરવાનું જે વાત કરી ને, કે મારે આમાં શુદ્ધાત્મા જ જોવો છે, સમયમાં વ્યવસ્થિત શક્તિ કરતા છે જોવું છે, સામે વાળો કરતા નથી જોવો, વ્યવસ્થિત શક્તિ કરાવે છે એને, એવી સમજણ
અમે શુદ્ધાત્મા જ છે, પેકિંગથી એનું પેકિંગ જે હોય તે કૂતરા બિલાડી માણસ કે જનાવર જે હોય તે, પણ ખરેખર ઝાડ પાન જે હોય તે, તો મારે હવે સમજણ કઈ પડી કે એ ખરેખર શુદ્ધાત્મા છે, ખરેખર અકર્તા છે, વ્યવસ્થિત શક્તિ કરતા, ખરેખર પાલ છે. એટલે આ નિશ્ચય કરાવવાનું જે વાત કરી ને ઘડી એ આપણા મનને જોડે વાતચીતનો પ્રયોગ અક્ષય જોડે નક્કી કરવાનું. અક્ષય તો પેલું લઈને આવ્યો છે, આ આવો છે, જાડો છે, પાતો છે, કાળો છે, રૂપાળો છે, ગમતો છે, અણગમતો છે, વાલો છે, અરખામણો છે, એ તો બધું એ લઈને આવ્યો છે ને ડિઝાઇન ડિઝાઇન. હવે આપણે જ્ઞાન વાપરવાનું છે, જ્ઞાનનો ઉપયોગ રાખવાનો છે. હવે આપણો ઉપયોગ શેમાં રહ્યો કે હું શુદ્ધાત્મા છું તે શુદ્ધાત્મા છે, હું એ અકર્તા છું તે અકર્તા, મને વ્યવસ્થિત શક્તિ ચલાવશે એને વ્યવસ્થિત. આ મહેશ અક્ષય ફાઇલ નંબર 1 છે, એ પણ ફાઇલ નંબર 50 છે. એટલે આ જેટલું અંદર પોતાનું વપરાશે ને અંદર, કે હું ખરેખર શુદ્ધાત્મા છું, તે અંદર ખરેખર પેલામાં શુદ્ધાત્મા દેખાય, અથવા એનામાં શુદ્ધાત્મા દેખાશો તો તમે શુદ્ધાત્મા છો, એ અકર્તા દેખાશે તો તમે અકર્તા છો. એટલે જ્ઞાનની સમજણ અક્ષયને ફિટ કરાવવાની છે. અક્ષય અજ્ઞાની છે, આપણે જ્ઞાની બાવા છે. એટલે જેટલી સમજણ આપણે જ્ઞાનની ફિટ કરાવતા રહીશું, એ અજ્ઞાની બાવો ઓગળતો જશે. બરાબર બરાબર. હા, બીજું ના બસ સમજાય. દીપકભાઈ ઠંડી કાગળ લાવો પછી તમને. હા, જય સચિદાનંદ. દીપક આનંદજી, 13મી આપતાવાણી પૂર્વાર્ધ આનો નંબર 31. 13મી આપતાવાણી પૂર્વાર્ધ આનો નંબર 31. હા બોલો, ત્યાં સુધી તમે જ્ઞાનાવરણ. મહેશાનંદજી જય સચિદાનંદ. જ્ઞાનાવરણ જ્ઞાનાવરણ કર્મથી જ્ઞાનમાં આગળ ના આવે, એ પ્રકાશ થવા દેતું નથી. જ્ઞાન સંપૂર્ણ છે છતાં પડદાને કારણે જ્ઞાન પ્રગટ થતું નથી. પડદાના કારણે કયો પડદો? જ્ઞાન આવરણ તો આપણે આવરણનો પડદો, આપણે બારી પર પડદો રાખીએ તો આપણે સૂર્યનો પ્રકાશ અંદર ના આવે ને, એવું આ જ્ઞાન આવરણ, જ્ઞાનાવરણ, જ્ઞાન પર જે આવરણ આવ્યું છે એ પડદો છે. પડદાને લીધે જ્ઞાન અંદર, એ પડદો એ જ્ઞાનને દેખવા નથી દેતો, એ આવરણરૂપી પડદો છે. પછી કયા પડદા હોય? મોહરૂપી પડદો હોય, લોભરૂપી પડદો હોય, કપટરૂપી પડદો હોય, એ જ્ઞાનને ઢાંકે છે, એને પડદો કયો? એને આવરણ કીધું. જ્ઞાનાવરણ, જ્ઞાનને ઢાંકનારું આવરણ, એ આપણે જાતે ના થાય, એ દાદા ભગવાન એમની કૃપાથી એ આવરણને દૂર કર્યા, એમની કૃપાથી, એમની સિદ્ધિથી. હા તો ગયું જ ને, આ તો સમજાવવા માટે વાત કરીએ છીએ. આવરણ કોને કહેવાય? ગયું જ. પછી એમ કે બે ચાર દૂધી પડી હોય, આખી તો દૂધી કઈ કડવી છે એ આપણે કાનમાં, એ દાદાને કાનમાં ખબર પડી જાય. ક્યાં દૂધી કડવી છે કેવી રીતે જણાય? એ જ્ઞાનથી જણાય. હા, સામાન્ય રીતે ચાખીને, ચાખીને એટલે કે ઇન્દ્રિય જ્ઞાન કહેવાય. બુદ્ધિથી ડિરેક્ટ ખબર પડતી નથી, માટે પડતી નથી, માટે જ્ઞાન આવરણ. એ ખસે કે વગર ચાખે બધી જ ખબર પડી જાય. અરે આખા બ્રહ્માંડનું પરમાણુ, એ પરમાણુ કેવા જ્ઞાનમાં ઝળકે. આ દાદા ભગવાનને બધું 1958માં જ્ઞાન થયું ને, આખું બ્રહ્માંડ એમને જ્ઞાનમાં ઝળકેલું. અંદર ખબર પડી જાય, બધી ખબર પડે, અંદર જોવા જવું ના પડે, બધું ઝળકે. જેમ અરીસા અમે આપણે ઉભા હોય ને, તો આપણો દેહ છે, આપણા વાળ છે, આંખો છે, બધું ઝળકે, હાલ થઈ છે, બધું ઝળકે. એટલે સંપૂર્ણ જ્ઞાનનું આવરણ નીકળી જાય. દાદા ભગવાને આખું 1958માં સુરતના પ્લેટફોર્મ જ્ઞાનનું આવરણ બધું નીકળી ગયેલું, અનાવરણ થઈ ગયેલું, બધું ઝળક્યા કર્યું. આપણને એવી દશા અંશે કરીને ચાલુ કરી, સર્વાંશે કરીને આવશે, બધું ખબર પડે. ઘણા તો દૂધી જોઈને કહી દે કે કેવી દૂધી છે, ચાખ્યા વગર કહી દે, ખબર પડી જાય. એવી એની સૂઝ હોય, સમજણ હોય વ્યવહારિક, ને પેલું જ્ઞાનમાં ખબર પડે ઇન્દ્રિયોનું. પછી ત્રીજો
ત્રીજો પેરેગ્રાફ છે, જે જ્યાં જ્ઞાન અપાતું હોય ત્યાં પ્રમાદ સેવાય, એનાથી જ્ઞાનાવરણ. દીપકાનંદ જરા ઊંચું કરો, કરું કરું. આપણે જ્ઞાન વિશે દાદા ભગવાન ની થતી હોય કે આપતો પુત્રો ની થતી હોય, ત્યાં આપણે પાછા ઊંઘી જઈએ, પ્રમાદ કરીએ, આળસ કરીએ, જોકા ખાઈએ, ત્યાં પાછું જ્ઞાનાવરણ આવે અને દર્શાવરણ બધું આવી જાય. કર્મ ના બંધાય પણ આવરણ આવે, અથવા અજ્ઞાન જે અજ્ઞાની છે એને કર્મ બંધાય. આપણને હવે નવા કર્મ ના બંધાય પણ આવરણ આવે એમ કે આ પ્રમાણ ના સેવાય. ત્યાં જ્ઞાનીની હાજરીમાં ત્યાં જ્ઞાન અપાતું હોય એટલે દાદા ભગવાનની હાજરી, એમનું જ્ઞાન, એ વખત આપણે પ્રમાણ ના થાય એમ કહેવા માટે ત્યાં પાછું જ્ઞાનાવરણ આવી જાય છે, આવરણ આવી જાય એવું કહેવા માટે ઉપદેશ વ્યાખ્યાનો સાંભળીએ પણ કઈ ફેરફાર ના થાય કે છે, ઉલટો બગડે એને જ્ઞાન દર્શન કરવું થાય. તે વખતે આપણે બહુ જ એલર્ટ રહેવું પડે, જાગતા રહેવું પડે, પ્રમાદ રહિત રહેવું પડે, અને સહેજ પણ આપણે આડું અવળું ના બોલાય જ્ઞાની માટે કે કોઈ પણ વ્યક્તિ માટે. ખ્યાલ આવે? સહેજ પણ આપણો અપરાધ ના થવો જોઈએ, કઈ પણ અવર્ણવાદ અપરાધ થઈ જશે ને એના માટે. હું દીપકભાઈ છું એમ કે આવી જાય તે પાછું પાછું અવરણ આવી જાય. ના એ નહીં, એ નહીં. અવડું આવડું એ જ્ઞાનીની હાજરીમાં બુદ્ધિથી ડિરેક્ટ ખબર પડતી નથી, માટે જ્ઞાનાવરણ એટલે એ જુદું છે. એટલે હું દીપક છું એ તો આવી જશે, ખરેખર હું દીપક છું એ જતું રહ્યું, ખરેખર હું શુદ્ધાત્મા છું. અહીં કઈ લખ્યું છે એવું ચોથો કે પેરાગ્રાફમાં? એટલે એ તો પછી છે કે હું તો વકીલ છું, જાણનાર આપણે જુદા છે. આ કોણ બોલે છે? દીપકભાઈ બોલે છે, એની બિલીફો બોલે છે. હું ધનવાન છું, હું ગરીબ છું, મારે સુખ સગવડ વધારે છે, મારી સુખ સગવડ ઓછી છે, આઈ એમ સમથિંગ, હું જાણું છું, એ બધું દીપકભાઈ બોલે છે કે ફાઇલ નંબર એક બોલે છે. એને આપણે જોનારા જાણનારા જુદા છે. ઊભ્યું ના થઈ જવું જોઈએ આપણને. પૂજાવાની કામના કોને થાય? દીપકભાઈને થાય. એટલે પછી દીપકભાઈને કહેવાનું કે ભાઈ આ શું થયું પાછું, તને કયો રોગ નવો આવ્યો, કેવું તો પડે ને. કોઈ પગે લાગે અને અમને ગલગલિયા થાય તો શું થાય અમને? કોઈ પગે તો લાગે છે ને બધા મહાત્મા, અમે ના પાડીએ કે ભાઈ બહુ નીચા ના નમતા, અમે એટલા નીચા નમીએ, પણ અંદર ગલગલિયા થાય તો આપણે કેવું પડે ને મહેશભાઈ ને. બંને છે, બંને છે. જોવાનું જાણવાનું વિશેષ ભાવે થયું, જાણવાનું વિશેષ ભાવે કયો રોગ છે અંદર, કયું ઊભું થાય છે એ એનાલિસિસ પણ, એટલે બંને જ લેવાનું છે. જોયું એ સામાન્ય ભાવે જોયું, અને જાણ્યું એટલે ઇન ડિટેલ્સ, ઓહો હો આવો આ રોગ છે, હજુ હજુ આ વિષયનો રોગ છે, આવો મોટો છે. તો સામાન્ય જાણ્યું અંદર ચંચળતા ગલી પછી થઈ, એ જોયું અંદર ગલી પછી થઈ, પછી અંદર જાણ્યું ઓહો હો હો આ તો કેટલા અવતારો બગાડી નાખશે, આમ થશે તેમ થશે, એ વિશેષ એના એનાલિસિસ કરી આ તો નર્ક ગતિ બંધાશે, એ રીતે જાણવાનું છે. એના શું કોન્સિક્વન્સીસ આવે છે એ ડિટેલમાં જાણ્યું કે આ કર્મનું, આ ચોરીનું ફળ સખત મહેનત છે, એવું વિશેષ આમ જાણવાનું એવું બધું છે આ. બરાબર બોલો. મંત્રી નહીં ઉગામવાનું હોય છે શું થયું? આપણે મૂળ જ્ઞાનાવરણ કોને કહેવાય? આ પૂછું મનથી અત્યાર ના ઉગામવાનું, મનથી બી અત્યાર ના ઉગામવાનું. હા હા, તો એ દાદાએ કહ્યું ને કે વાણીથી ને કાયાથી ઉગામશો તો સામેવાળો દેખાશે કે આ કેવું બોલે છે, તું ચૂપ થઈ જા, કોઈ કહેનારો મળી જશે, વર્તન આપણું અવળું નીકળશે કે આ તમને ના શોભે, આ વાણી તમને ના શોભે. મનથી તો તમને કોઈ કહેનારો નહીં મળે,
મનમાં ચાલ્યા જ કરતો એ બધું આખું. આમ છે હા, તો એ જોખમ વધારે છે એમ કે છે દાદા ભગવાન, કે છે મનથી કરેલું બીજા અવતારમાં ભોગવવું પડશે, ને વાણીથી કાયા તો આ અવતારમાં તમને ફળ મળી જશે, બીજો અવતાર બગાડશે મનથી. અત્યાર ઉગામું એટલે આપણે નથી, કોઈ લાકડી ઉગામે, કોઈ ચપ્પુ ઉગામે, કોઈ સાણસી ઉગામે, કોઈ વેલણ ઉગામે, કશું કોઈ પથ્થર ઉગામે. ઉગામવું એટલે સ્પંદન, એને મનથી પણ કોઈને મારવું નથી, મનથી પણ સ્પંદન એને એવું મારવું નથી. એ હથિયાર કયું, વેપન્સ હથિયાર. એટલે આપણે ઓન ધ સ્પોટ પ્રતિક્રમણ કરી નાખવાના ત્યારે ત્યારે. હા, ઉગામવું નથી નક્કી કરવું પહેલા, તો પછી ઉગમવાઈ જાય ત્યારે પ્રતિક્રમણ કરવા. પહેલા ઉગામવું નથી, ગમે તેવો આપણો દુશ્મન હોય ને તો એ હથિયાર ઉગામવું નથી. ખરેખર તો કોઈ દુશ્મન હોતું જ નથી, આપણે જ પોતે એવા છે તો આપણે એવા ભેગા થાય, આપણે જ ખોટા છે તો ખોટા માણસો આપણે ભેગા થાય, આપણે સાચા તો સાચા ભેગા થાય. આપણું જ કરેલું કર્મ છે, કોઈ દુશ્મન આપણો નથી, આપણે જ દુશ્મન છે આપણી જાતના, એ સામે આવે છે. આપણે પોતે જ છે, સામે વાળો કોઈ નથી. હથિયાર એટલે વેપન્સ, મનથી પણ અવળો વિચાર નથી કરવો, એને મારવું નથી. બરાબર, જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. ચંદી કાકા, જય સચિદાનંદ. દીપકાનંદજી, જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. આપતા સૂત્ર 5 નંબરની બુક દીપકાનંદજી, 5 નંબરની નાની બુક આપતા સૂત્ર 3673 ગાળ ભોંડે એ નો કર્મ. તે વખતે રૌદ્ર ભાવ ઉત્પન્ન થાય તે ભાવ કર્મ, અને રૌદ્ર ભાવ ઉત્પન્ન થતી વખતે મહી મૂળ મશીનરીનું લાઈટ દબાય દ્રષ્ટિ બગડે તે દ્રવ્ય કર્મ. અમે જ્ઞાન આપીએ છીએ એટલે આ દ્રષ્ટિ ઉડાડીએ છીએ એટલે ભાવ ઉભા થાય, પણ દ્રષ્ટિ ના બગડે, હિંસક ભાવ ના ઉત્પન્ન થાય, તેથી કર્મ ચાર્જ થાય નહીં. બરાબર, બે મિનિટ મહાવીરજી. હા, ભલે વાત લાગે, કઈ વાત નહીં. ઓકે, એક ઓકે, બોલો. ગાળ ભાણે એ નો કર્મ. તે વખતે રૌદ્ર ભાવ ઉત્પન્ન થાય તે ભાવ કર્મ, અને રૌદ્ર ભાવ ઉત્પન્ન થતી વખતે મહી મૂળ મશીનરીનું લાઈટ દબાય દ્રષ્ટિ બગડે તે દ્રવ્ય કર્મ. અમે જ્ઞાન આપીએ છીએ એટલે આ દ્રષ્ટિ ઉડાડીએ છીએ એટલે ભાવ ઉભા થાય, પણ દ્રષ્ટિ ના બગડે,
ખ્યાલ હે? આમાં શું પૂછવું છે શાંતિ? શાંતિભાઈ, હવે આમાં છે ને, તમે ગાળ ભાડે એનો કર્મ, હા, એટલે એ જે ક્રિયા થાય છે એને કારણે કર્મ બંધાતું નથી, એનો કર્મ થયું. હા, પણ એ વખતે રૌદ્ર ભાવ ઉત્પન્ન થાય, હિંસક ભાવ કર્મ, એ ભાવ કર્મ થાય ને. હા, એ હા, રૌદ્ર એટલે હિંસક ભાવ, એટલે આપણે હવે રૌદ્ર ભાવ ઉભો ના થાય, ના થાય, ના થાય. આપણે ના કહ્યું કે રાતે ઝઘડો થયો હોય અને હવારે ચા પછાડીને ના મૂકે, પછાડી મૂકે એટલે શું કહેવાય, એ રૌદ્ર ભાવ, હા, તાંતો રહી જાય, તાંતો રહી જાય, એ હિંસક ભાવ. હવે હિંસક ભાવ આપણને ઉભો ના થાય, એથી કર્મ ચાર્જ ના થાય. હિંસક ભાવ હોય ને એ ત્યાં કર્મ ચાર્જ થાય, એટલે દ્રષ્ટિ આખી ઉડાઈ દીધી કે છે. હિંસક ભાવ ગયો, રૌદ્ર ભાવ ગયો, બરાબર. એટલે તમે આ મને વાત સ્પષ્ટ કરી કે તાતો નથી તો કર્મ બંધાય નહીં. નહીં, બહુ સરસ. હા, દાદા નું આ દઢ થઈ ગયું, બરાબર, કે કોઈ પણ તાતો આપણને ના રહે, ભલે ક્રોધ મોહ ગમે તે હોય, હા, એટલે એ કર્મ બંધાય જ નહીં. હિંસક ભાવ રહે નહીં, હિંસક ભાવ રહે નહીં, વાત સાચી. બહુ સરસ વાત કહી મારે. ચલો, હવે બોલો, રૌદ્ર ભાવ ઉત્પન્ન થતી વખતે અંદર મહી મૂળ મશીનરીનું લાઈટ દબાય, એટલે મૂળ મશીનરીનું લાઈટ એટલે શું કહેવા માંગે છે? એટલે આ રૌદ્ર ધ્યાન ઉભું થાય ને, હા, તે વખતે આખું આ મૂળ મશીનરી એટલે જ્ઞાન નો પ્રકાશ, એ મશીનરી જે આપણી શુદ્ધાત્મા નો શું છે, શુદ્ધાત્મા શું છે, જ્ઞાન છે, જ્ઞાન પ્રકાશ છે, એ અજવાળું થોડું અંધારું અજવાળું ઢંકાઈ ગયું, અજ્ઞાન નું આવરણ આવ્યું, અજ્ઞાન પર જ્ઞાન પર આવરણ આવે, જ્ઞાન એટલે પ્રકાશ, જ્ઞાન એટલે શુદ્ધાત્મા, અને આ મૂળ પ્રકાશ પર થોડું અંધારું સૂર્યનારાયણ નું પેલું શું કે છે, વાદળ આવે ને, આમ તો સૂર્યનારાયણ ઢંકાઈ જાય, દેખાય નહીં, આછો દેખાય, હા, એટલે અંધારું છવાઈ જાય, પેલું રૌદ્ર ઉભું થાય એટલે, હા, એટલે જ્ઞાન, જ્યારે જ્યારે આપણું જ્ઞાન દબાય, દબાય, આવરણ આવે, દબાય એટલે જ્ઞાન ઉપર આવરણ આવે, અંધારું છવાઈ જાય, એટલે દ્રષ્ટિ બગડે, હા, એટલે અંધારા અંધારું છવાઈ ગયું, હા, દ્રષ્ટિ બગડે એટલે શું થાય સાહેબ, સમજાવો. દ્રષ્ટિ બગડે એટલે આ આવરણ અંધારું આવ્યું ને, આત્માના પ્રકાશ પર આવરણ આવ્યું એટલે પછી એની મૂળ દ્રષ્ટિ જે હતી એ રહે નહીં, અને એને વિભાવ દશા ઉભી થઈ, દ્રષ્ટિ બગડી એટલે. હા, એટલે આપણી જે દ્રષ્ટિ આપી છે દાદા એ આપણે ભૂલી ગયા એમ થયું ને, હા, પોતાના સ્વરૂપનું ભાન રહી જાય, હું જ કરું છું એવું ભાષ્યમાન પરિણામ ઉભા થાય, બરાબર, બધા ભાષ્યમાન પરિણામ જે ભરેલો માલ છે ને ઉભો થાય ને ત્યારે ઉપર આવરણ આવી જાય અને આપણને દેખાય નહીં, સૂઝ ના પડે, એનો બધો ભરેલો માલ નો એવું આવરણ આવી જાય, એટલે સફોકેશન થાય. શું કહ્યું? મહાત્માઓને સફોકેશન થાય અને પેલા અજ્ઞાનની અવસ્થાને કર્મ બંધાય, આપણને કર્મ ના બંધાય, કર્મ ના બંધાય, બરાબર, આપણને સફોકેશન ઉભું થાય. હા, એટલે દાદાએ પાછું કીધું ને, અમે જ્ઞાન આપીએ છીએ એટલે આ દ્રષ્ટિ ઉડાડીએ છીએ, હા, એટલે આપણને હિંસક ભાવ ન થાય પણ દ્રષ્ટિ ના બગડે. હા, દ્રષ્ટિ આખું ભાવ કર્મ નો કર્મ દ્રવ્ય કર્મ આખું ઉડાવી દે છે દાદા ભગવાન, તો શુદ્ધાત્મા પદ અપાવી દે છે આપણને. દ્રષ્ટિ આખી ઉડી જાય છે, હિંસક ભાવ ઉડી જાય છે, બરાબર, હું કરું છું એ ભાવ ઉડી જાય છે, બધા ભાવ ઉડી જાય છે, કરતા ભાવ આપણે ઉડી જાય છે, સેન્ટ્રલ પોઈન્ટ માં બેસાડે છે, હું શુદ્ધાત્મા છું, ત્યાં આપણને બેસાડી દે, ત્યાં દ્રષ્ટિ પીઠ કરાવે છે,
ગમે તેટલું ડોલમ ડોલ થાય પણ સેન્ટર પોઈન્ટ ના છોડે. બરાબર સર, એમાં ભલે બધું કરે પણ એની અંદર સૂક્ષ્મમાં એ અંદર જ બેઠો હોય. હા, શુદ્ધાત્મા પદ જે એવું અવગાળ કર્યું, અવગાળ અવગાળ કરી આપે શુદ્ધાત્મા, એટલે સહાયક સંકેત કહ્યું ને. હા બરાબર, હા હું શુદ્ધાત્મા પદ ક્યારે છોડે નહીં એને સહાયક સંકેત કહ્યું, કોઈ અવતારમાં ના છૂટે. એટલે આપણને કદાચ ભ્રમ થાય કે ના તો છૂટ્યું પણ છૂટે નહીં. એ સફોકેશન કે એલ્યુઝન ઉભું થાય, આપણે રણમાં જતા હોય ને પાણી જેવું દેખાય, અધ્યાવસન કે પાણી, પણ પાણી હોય જ નહીં. એટલે આપણને લાગે આવું થઈ ગયું, આવું થઈ ગયું, મને થયું, મને થયું, મારાથી થયું, બધું ઉભું થાય. પણ હું તદ્દન નિર્લેપ એવો શુદ્ધાત્મા છું, અસંગ એવો શુદ્ધાત્મા છું, એવું આપણને તરત. હા, એવું જે થાય એની આપણે જોઈએ, એને જાણનારા છે, જોનારા છે. હા બસ બસ, આ વાત એકદમ વ્યવસ્થિત વાત થઈ જાય સાહેબ. એની જોનારા આપણે રહ્યા, હા તો આપણી સાચી દ્રષ્ટિ થઈ. બરાબર છે, એને જાણનારા જોનારા છે. વાહ વાહ, સરસ. આ મને સરસ સમજાવ્યું તમે. હવે ચુંબે તેર મુશે આપણે કાઢવું નથી કહ્યું, દ્રષ્ટિ ના બગડે. એટલે ભાવ કર્મ જે થયો તે પણ ડિસ્ચાર્જ, એ ડિસ્ચાર્જ થઈ ગયું. હા ડિસ્ચાર્જ, એમાં કર્મ બંધાય નહીં. નહીં બરાબર છે, ભાવ કર્મ અને દ્રષ્ટિ બગડે એનું નામ ચાર્જ. ચાર્જ એટલે હિંસક ભાવ ઉડી ગયા ને આપડા, હા તેથી કર્મ ચાર્જ ના થાય. બરાબર છે, બરાબર. એટલે પછી કહે છે ને કે અક્રમ ભાવ કર્મ દ્રવ્ય કર્મ કર્મ બધો જ ડિસ્ચાર્જ બની જાય છે. હું પણ નીકળી ગયું ને આમાંથી. હા હું પણ નીકળી ગયો. દ્રવ્ય કર્મ નો કર્મ ક્યાં સુધી હોય, જ્યાં સુધી દેહાધ્યાસ છે, દેહમાં આત્મબુદ્ધિ છે, દેહમાં હું પણ છે, ત્યાં સુધી જ છે આ બધું. બરાબર, આત્મામાં આત્મદ્રષ્ટિ થઈ ને દેહમાં દેહ વૃત્તિ, તેથી દેખાય નહી. આ નથી ધુમ્મસ આવે તો સૂર્યનારાયણ અંદર દેખાય નહી, ધુમ્મસ જાય છે દેખાય. દ્રવ્ય કર્મ ધુમ્મસ જેવું છે, ધુમ્મસ માંથી બહાર નીકળે ત્યાર પછી એને કેટલાય કાળ સુધી અસર રહે, નાની એને છોડી આપે. આ સફોકેશન કહે છે ને, ધુમ્મસ કહેવાય. હા ધુમ્મસ કહેવાય. હા મને થઈ ગયું એ બધું, મને થઈ ગયું. બરાબર, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. દીપકાનંદ, નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્રાયાણમ, નમો વજ્રાયાણમ, નમો લોય સવ સાહુણમ, નમો લોય સવ સાહુણમ, એસો પંચ નમસ્કારો, એસો પંચ નમસ્કારો, સવ પાવપણા સણો, સવ પાવપણા સણો, મંગલાણમ ચ સવેસી, મંગલાણમ ચ સર્વેશિ, પરમમ હવૈ મંગલમ, પરમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. આગળનો પ્રોગ્રામ, આગળનો પ્રોગ્રામ.
શાળાચાર્ય કીર્તન ભક્તિ ને આરતી રાત્રે 9 વાગે વલભાઈ ચર્ચા, જેમાં 10 મિનિટના છૂટાપણાનું સામાયિક સાથે આપણા ઘરના લોકોમાં બે દ્રષ્ટિએ જોવાનું અને જે જે દોષો થયા તેના પ્રતિક્રમણ કરવાના છે. જય સચ્ચિદાનંદ.